भक्ति योग, प्रकृति पुरुष तथा चेतना, प्रकृतिना 3 गुणों, पुरुषोत्तम योग, दैवी तथा आसुरी प्रकृति, श्रद्धाना विभागों, उपसंहार त्यागनी पूर्णता। हरे कृष्ण। खूब सरस। तो आज आपणो 13मो अध्याय छे। श्री श्री राधा गोविंदा मंदिर इस्कोन मैंगलुरु परिवार तरफथी हूँ तमारा बधाનું स्वागत करूं છું। खूब सरस આપણે 13મા અધ્યાય સુધી પહોંચી ગયા છે। આજથી આપણો જ્ઞાન યોગ શરૂ થવાનો છે। જ્ઞાન યોગની ચર્ચા શરૂ થશે આજથી। સરસ આપણે ભક્તિ વિશે આ 7 થી 12 અધ્યાયમાં ભગવાને ભક્તિ વિશે સમજાવ્યું। खूब सरस રીતે સમજાવ્યું ભગવાને અને આપણે ચર્ચા પણ કરી। હજી લેવલ 2 માં હજી આનાથી આગળ પણ આપણે એવરી શ્લોક આપણે ડિટેલમાં સમજાવતા હોઈએ છીએ લેવલ 2 માં। તો જરૂર તમારે બધાએ જોડાવાનું। આપણા બાળકોના ક્લાસ ચાલી રહ્યા છે, યુથના ક્લાસ ચાલી રહ્યા છે, તો એમાં પણ બધા તમે તમારા ઘરમાં બાળકો હોય, ફેમિલીમાં સગાવાલા, તો બધાને જોઈન કરો। હા, તો આપણે આ ખૂબ સરસ પ્રયત્ન નામાનિષ્ઠા પ્રભુ ધર્મેશ પ્રભુજી બધા બહુ મહેનત કરી રહ્યા છે। નામાનિષ્ઠા પ્રભુ તો ખૂબ સરસ જેને કહેવાય ને કે આ ફ્રી રાખ્યો છે કોર્સ। હા, તો જરૂરથી આપણે એમાં બધાને જોઈન કરાવવા જોઈએ। તો આપણે આપણા ક્લાસમાં મંગલતાને વધાવી અને શરૂઆત કરીએ। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्री गुरवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमोस्तुते। तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। श्री कृष्ण चैतन्य प्रभो नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण बधाने। तो खूब सरस हरे कृष्ण। तो आजनो आपणो 13मो अध्याय प्रकृति पुरुष ने माताजी। हरे कृष्ण बधाने। हरे कृष्ण। तो આજનો આપણો અધ્યાય છે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ વિભાગ યોગ, પ્રકૃતિ પુરુષ અને ચેતના। અધ્યાયનું નામ છે। ખૂબ સરસ અધ્યાય છે। આજે આપણે 7 થી 12 અધ્યાય શીખી ગયા ભક્તિ યોગ। તો ભગવાને 7 થી 12 અધ્યાયમાં તો અનન્ય ભક્તિ વિશે આપણને સમજાવ્યું કે આપણે ગમે તેટલું જ્ઞાન લઈ લઈશું। આપણે કર્મયોગ આપણે જોયું ને કાલના અધ્યાયમાં ભગવાને જ્ઞાનને પણ છેલ્લે મૂક્યું હતું। 6 ઓપ્શન જે આપ્યા આપણને એમાં જ્ઞાનને પણ ભગવાને નીચે મૂક્યું હતું। એટલે જ્ઞાન લેવું પણ જરૂરી તો છે, પરંતુ ઘણા એવા ભક્તો હોય કે ભગવદ્ ગીતાનું જ્ઞાન ન હોય, તો પણ ભક્તોના સંઘમાં કોઈ એવા આવી જાય કે કોઈ એવા સંઘમાં આવી અને પછી કે બીજાનું સાંભળી અને ભગવાન વિશે શ્રવણ કરી અને પછી તો પણ આગળ ભક્તિમાં આવી જતા હોય। ભગવાનની સેવા પૂજા અર્ચના કરવા લાગે, મંત્ર જાપ કરે, ભગવાનને ભોગ લગાવે। તો આ રીતે કરતા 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 ભક્તિમાં આગળ આવી જાય। તો ભક્તિ સેવા જે છે ને એ બહુ ભક્તિની પ્રાપ્તિ થવી ને બહુ દુર્લભ છે। ભગવાને એટલા માટે ભગવાને આ ભક્તિ યોગને વચ્ચે રાખ્યો છે। આપણે જોયું હતું કે ઘરેણા જેવો છે ભક્તિ યોગ। ગમે તેટલું જ્ઞાન લઈ લઈશું, વેદો ઉપનિષદો બી ટાઈમ હોય ને વાંચી લઈએ ને અને ગીતાના શ્લોકો મોઢે કડકડાટ બોલીશું, પણ ભગવાનની જો સેવા નહીં કરીએ ને તો નથી ચાલવાનું। હંમેશા ભક્તિની ડિગ્રી જ આપણી સાથે આવશે। આપણી કોઈ અહીંયા જે ભૌતિક જગતની બધી જે પણ ડિગ્રીઓ છે ને અહીંયા જ રહી જવાની છે। આપણે ભક્તિની ડિગ્રી હંમેશા સાથે આવવાની છે। એટલે ભક્તિ યોગ ખૂબ જ જરૂરી છે અને આપણે ભગવાનની સેવામાં મનને એકાગ્ર કરવું જોઈએ।
ભગવાને આખી ભગવદ્ ગીતામાં ભક્ત અને ભક્તિ એ બે ઉપર વિશેષ ભાર મૂક્યો છે. તો 1 થી 6 અધ્યાયમાં ભગવાને કર્મ દ્વારા ભક્તિ કેવી રીતે કરવી, આપણને બીજા અધ્યાયમાં પણ ભગવાને બુદ્ધિ યોગ સમજાવ્યો તો, જ્ઞાન યોગ ત્યારે પણ સમજાવી દીધું હતું. તો આ રીતે કર્મ દ્વારા ભક્તિ કેવી રીતે કરવી એ વિશે ભગવાને સમજાવ્યું. 7 થી 12 અધ્યાયમાં ભગવાને ટોટલ ભક્તિ ઉપર ભાર મૂકી દીધો કે ભક્તિ કેવી રીતે કરવી. અને ગઈકાલના અધ્યાયમાં આપણે જોયું કે આપણે કેવી રીતે ભગવાનને પામી શકીએ, કે ભગવાને કેટલા બધા ઓપ્શન આપ્યા હતા, કે તું આ ન કરી શકે તો આ કર, આ ન કરી શકે તો આ કર, કેટલા બધા ઓપ્શન હતા. ચલો, પહેલો ઓપ્શન કયો આપ્યો તો ભગવાને? આપણે મેં એ અધ્યાયમાં ચર્ચા પણ કરી હતી ને ઘણી વાર રિપીટ પણ કર્યું હતું. તો પહેલો ઓપ્શન ભગવાને કયો આપ્યો તો? હરે કૃષ્ણ. અનન્ય ભક્તિ. હા, યસ મયુરી માતાજી, અનન્ય ભક્તિ. પછી બીજો ઓપ્શન શું કીધું ભગવાને? અનન્ય ભક્તિમાં શું કીધું કે તું તારા ચિત્તને અને તારી બુદ્ધિને મારામાં લગાવી દે, અને મારી સાકાર રૂપમાં, ભગવાને કહ્યું હતું કે મારી સાકાર રૂપમાં પૂજા કરવી, સેવા કરવી, તો એ પૂર્ણ સિદ્ધ મનાય છે. એ મારો મત છે, પરમ સિદ્ધ છે. આપણે ભગવાનને જોયું હતું ને કે અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યો અને ભગવાને સમજાવ્યું કે સાકાર રૂપ અને નિરાકાર રૂપ, એટલે કે વ્યક્ત રૂપ અને અવ્યક્ત રૂપ, બે વિશે ભગવાને સમજાવ્યું કે તું મારી અવ્યક્ત રૂપની, એટલે કે બ્રહ્મની જે ઉપાસના કરે, જે ધ્યાન યોગ દ્વારા જે મારી પાસે આવે છે, એ પણ મને આ પામવાનો જ રસ્તો છે. ડેસ્ટિનેશન એક જ છે, પણ એ બહુ અઘરો છે. અને આજે તું સાકાર રૂપમાં જે મને ભજે છે એ પૂર્ણ સિદ્ધ છે. ભગવાને આપણને ભગવદ્ ગીતામાં એકદમ પરફેક્ટ બધું જણાવી દીધું છે. તો આ વિશે આપણે સમજાતા. ભગવાને પહેલો ઓપ્શન આપ્યો તો અનન્ય ભક્તિ. બીજો ઓપ્શન કયો આપ્યો તો? સાધના ભક્તિ. સાધના ભક્તિ. હા, ખૂબ સરસ. તો સાધના ભક્તિમાં આપણે શું કરવાનું છે? માળા ને એવું બધું. હા, યસ, સેવા કરવાની, પછી મંત્ર જાપ કરવાના. હા, ભગવાનને ભોગ લગાવવાનો. ભોગનું મહત્વ તો આપણે સમજ્યા કે ભગવાનને કેમ ભોગ લગાવવાનો. પ્રસાદ, આપણે જે ભગવાનનો પ્રસાદ લઈએ છીએ તો એ આપણા માઇન્ડમાં, મગજમાં પણ આધ્યાત્મિક કોષો ડેવલપ થાય છે ભગવાનનો પ્રસાદ લેવાથી, અને એમાં સ્પિરિચ્યુઅલ પાવર હોય છે. એટલે પ્રસાદનું મહત્વ પણ આપણે ચર્ચા કરી હતી. તો એ બીજો ઓપ્શન ભગવાને આપ્યો, સાધના ભક્તિ. વિધિ વિધાનોનું પાલન કર. ભગવાને કીધું તું અનન્ય ભક્તિમાં ન પરોવાઈ શકે તો વિધિ વિધાનોનું પાલન કર, કે જે શાસ્ત્રોમાં કહેલું છે કે મારી ભક્તિ સેવાને બધું કેવી રીતે કરવું. આપણે જે ઇસ્કોનના મંદિરોમાં જે સેવા પૂજા અર્ચના, જે ભગવાનની એકદમ શુદ્ધ રીતે, વિશુદ્ધ રીતે જે સેવા થતી હોય, એ જે છે એ નારદ પંચરાત્ર વિધિ, નારદજીએ જે બતાવેલી જે છે એ વિધિ દ્વારા કરવામાં આવે છે, એકદમ શુદ્ધ રીતે. જે પ્રભુપાદે જે પહેલેથી એ નારદ પંચરાત્ર વિધિથી ભગવાનની સેવા પૂજા અર્ચના થઈ રહી છે, એ એવરી ઇસ્કોન મંદિરમાં થતી હોય છે, ખૂબ સરસ સુંદર રીતે. આપણે ઘરમાં એટલો બધો એવો ક્રમ ન સાચવી શકીએ. ભગવાને તો પહેલા મંગલા આરતીમાં ઉઠે કે તરત જ ભગવાનને તો આ શિયાળો હોય તો ગરમ ખીર જોઈએ. અને ઇસ્કોનના મંદિરોમાં જેને કહેવાય ને કે બ્રહ્મચારીઓ એટલા જબરજસ્ત ડેડિકેટેડ હોય એવરી ઇસ્કોન મંદિરમાં. નામાનિષ્ઠા પ્રભુ પણ કે આટલો બધો સ્ટાફ, જે 7-8 જણા જે છે, તો ભગવાનની સેવામાં જ હંમેશા ભગવાનની સેવામાં જ લાગેલા હોય. તો આ રીતે બીજો ઓપ્શન વિધિ વિધાનોનું પાલન કરવાનું કીધું ભગવાને. ત્રીજો ઓપ્શન શું કીધું ભગવાને? નિષ્કામ કર્મયોગ. હા, નિષ્કામ કર્મયોગ, કે મારા માટે કર્મ કર. ભગવાને કહ્યું. આપણે એલો મંદિર બનાવતા હતા, એવા કડિયાનો પણ ફોટો જોયો હતો કે ભાઈ કાંઈ ના આવડતું હોય ને તને મંદિરનું તું કડિયા કામ બી કરી શકતો હોય તો એ પણ કર. એ રીતે પણ તું મારી પાસે આવી શકીશ. ભગવાને સમજાવ્યું કે મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર. આપણે જોયું હતું કે આપણા બધા વોલેન્ટિયર્સ, ટીચર્સ બધા આ બધું કેમ કરી રહ્યા છે? કેમ કે ભગવાન માટે કર્મ કરી રહ્યા છે. તો આપણે તો કહી અને સાંભળીને છૂટી જઈએ, પણ આપણે તમે બધા જે આ સ્લાઇડ અને પિક્ચર્સ ને બધું જે જુઓ છો, આ
સ્લાઇડમાં, તો એના માટે બળ વોલેન્ટિયર્સો બધું ખૂબ બધો પડદા પાછળના હીરો જેવા છે એ લોકો તો. આ બધું જે સ્લાઇડમાં બધું ગુજરાતી નાખવું, હિન્દી શ્લોક, સંસ્કૃત શ્લોક નાખવા, પછી એની જે ગુજરાતી જે ટ્રાન્સલેશન હોય એ બધું અંદર મૂકવું, એનો જે કલર ચેન્જ કરી અને આપણને એટ્રેક્ટિવ લાગે એ પ્રમાણે આખું સ્લાઇડ રેડી કરવી. તો આ બધું પણ કામ છે ને, પણ એ બધા પણ આટલું કરી રહ્યા છે. નહીં તો 400 થી 500 વોલેન્ટિયર્સ કામ કરી રહ્યા છે. 7.5 લોકો અત્યાર સુધીમાં ભાગ લીધો છે આ જ્ઞાનને ચર્ચામાં. તો આ બધું બધા કેમ કરી રહ્યા છે? કેમ કે ભગવાનની સેવા કરી રહ્યા છે, કર્મ કરી રહ્યા છે ભગવાન માટે. એ પછી ભગવાને ચોથો ઓપ્શન શું આપ્યો તો? સકામ કર્મ. હા, બરાબર છે. સકામ કર્મ, કર્મ ફળનો ત્યાગ કર. તું આ બધા પણ વિધિ આ બધું ન કરી શકે તો તું કર્મ ફળનો ત્યાગ કર. આપણે જોયું હતું કે નંદ બાવાએ કેટલું બધું દાન કરેલું હતું. અને પછી ભગવાને શું કહ્યું? બીજા 2 ઓપ્શન નીચેના કયા હતા? ધ્યાન અને જ્ઞાન. ભગવાને કીધું હતું કે કર્મના ફળનો ત્યાગ ધ્યાન કરતા જ્ઞાન શ્રેષ્ઠ છે, અને જ્ઞાન કરતા કર્મ ફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એવું ભગવાને આપણને ગઈકાલે અધ્યાયમાં ખૂબ સરસ રીતે આ બધા ઓપ્શન આપીને સમજાવ્યું. કેટલી બધી જો ભગવાન આપણને અપીલ કરી રહ્યા છે કે તમે મારી પાસે આવી જાઓ. કેમ કે ભગવાન ઈચ્છે છે કે આપણે બધા એમની પાસે જતા રહીએ. આપણે એમના બાળકો છીએ ને. તો એટલા માટે ભગવાન આપણને ઘણી બધી જગ્યાએ અપીલ કરી છે અને બહુ બધું સમજાવ્યું છે આ જ્ઞાનમાં. તો આજનો જે આપણો અધ્યાય છે 13, આપણે આગળ જઈએ. તો આજના અધ્યાયમાં અર્જુનજી પાછા બીજા 6 પ્રશ્નો પૂછે છે. ક્ષેત્ર અને આપણે 6 પ્રશ્નોને બધું આગળ જોઈશું. જ્ઞાન પ્રાપ્ત કરવાની પ્રક્રિયા શું છે, જ્ઞાનનું લક્ષ્ય શું હોવું જોઈએ, પ્રકૃતિ પુરુષ શું છે, અને આપણા જ્યારે અને જ્ઞાનની દ્રષ્ટિ. એક હોય છે જ્ઞાન ચક્ષુ અને શાસ્ત્ર ચક્ષુ, કે આપણે આ બધું ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ, ભાગવતમના ક્લાસના વર્ગો ભરીએ, તો આપણા જે ચક્ષુ જે છે ને એ જ્ઞાન ચક્ષુ કેળવાય. આપણા જે અત્યારે જે હોય ને ચક્ષુ, આપણે જે દ્રષ્ટિથી જોતા હોય ભૌતિક દ્રષ્ટિથી, તો એ ચર્મ ચક્ષુ કહેવાય. અને જ્યારે આપણે આ બધું જ્ઞાનમાં આપણે ઉન્નતિ થાય, આપણી આધ્યાત્મિક પ્રગતિ થાય, તો આપણા જ્ઞાન ચક્ષુ કેળવાય, શાસ્ત્ર ચક્ષુ આપણા કેળવાય. તો અધ્યાય 13 જે છે, તો હવે આપણે 12મા અધ્યાય 7 થી 12 અધ્યાયનો નિષ્કર્ષ જો ભક્તિ હતો, તો પછી છેલ્લા 6 અધ્યાયમાં જ્ઞાન શા માટે રજૂ કર્યું ભગવાને? આમ તો પછી ભગવદ્ ગીતા પૂરી થઈ જવી જોઈતી હતી ને. તો ભગવાન જ્ઞાન આપવાનું શેના માટે? જ્ઞાન આપવાનું કેમ ચાલુ કર્યું ભગવાને? હરે કૃષ્ણ. કોઈ કહી શકશે? ઓકે, ચલો આપણે ચર્ચા કરીએ. તો આપણા જે પહેલા 6 અધ્યાય છે, ભગવાને કર્મ દ્વારા ભક્તિ કેવી રીતે પ્રાપ્ત કરવી એની ભગવાને ચર્ચા કરી. જ્ઞાન દ્વારા છેલ્લા 6 અધ્યાય છે, જ્ઞાન દ્વારા આપણે ભગવાનને કેવી રીતે પ્રાપ્ત કરવા એ ભગવાને વર્ણન કર્યું છે. અને જ્ઞાન દ્વારા ભક્તિમાં કેવી રીતે આવવું એ ભગવાને ચર્ચા કરી છે. 12મા અધ્યાયમાં ભગવાને સમજાવ્યું કે કેવી રીતે તેઓ વ્યક્તિગત રીતે તેમના ભક્તોને જન્મ અને મૃત્યુમાંથી મુક્ત કરે છે. મૃત્યુ સંસાર સાગરાત. અને હંમેશા આપણે જ્યારે વિશેષ ભક્ત બનીએ ને, શુદ્ધ ભક્ત બનીએ, જ્યારે ભગવાનને પ્રિય થઈએ એવા ભક્ત બનીએ ને, તો ભગવાન આપણી જવાબદારી ભગવાન પોતે લઈ લેતા હોય છે. અને ભગવાને કીધું હતું કે હું મૃત્યુ સંસાર સાગરમાંથી હું એનો ઉદ્ધાર કરું છું. ઉદ્ધારે દાત્માત્મનઃ. તેથી અને છેલ્લા 6 પ્રકરણો જે છે આપણા આ ભૌતિક જગતમાંથી બહાર કાઢવા માટે જરૂરી જ્ઞાન જે છે ભગવાન પ્રદાન કરે છે. તો આપણે ચર્ચા કરીશું આગળ, અને જ્ઞાનના ઉપયોગથી આપણે આ મોહ માયામાંથી કેવી રીતે અળગા રહી શકીએ અને આ બધી આસક્તિઓ આપણી કેવી રીતે છૂટે, એના માટે ભગવાને આ બધું જ્ઞાન આપ્યું છે. તો આપણે જ્ઞાનનો ઉપયોગ ભક્તિ પ્રાપ્ત કરવાના સાધન તરીકે આપણે કરીએ છીએ, ત્યારે તે ભક્તિનો એક ભાગ બની જાય છે. એટલે જ્ઞાન પણ જરૂરી છે. ભગવાને જ્ઞાનને પણ છેલ્લે મૂક્યું છે, પણ જ્ઞાન પણ જરૂરી છે. ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈશું તો આપણે આ ભક્તિ સેવામાં અને એમાં આપણે આગળ આવી શકીશું. તો
આ બધું જ્ઞાન પણ જરૂરી છે. તો ખૂબ સરસ જ્ઞાન આપ્યું છે. પહેલો શ્લોક છે, અર્જુનજી પ્રશ્ન કરે છે અને પહેલા શ્લોકમાં જ અર્જુનજી 6 પ્રશ્નો પૂછી લે છે. હા, પ્રકૃતિ શું છે, પુરુષ શું છે, ક્ષેત્ર શું છે, ક્ષેત્રના જ્ઞાતા કોણ છે, જ્ઞાન અને જ્ઞેય વિશે હું જાણવા ઈચ્છું છું. તો આપણે આ ફોટોમાં જોઈ રહ્યા છીએ, હા, ભગવાન રાધાજી સાથે છે, પરંતુ આજુબાજુ શું દેખાઈ રહ્યું છે આપણને? હા, વૃક્ષો, ઝાડ, વનસ્પતિ, નદીઓ, પક્ષીઓ, ગાય, બધું કેટલું બધું દેખાઈ રહ્યું છે. તે આ શું કહેવાય છે? પ્રકૃતિ કહેવાય. હા, પ્રકૃતિ કહેવાય. પરંતુ પ્રકૃતિ જે છે ને એ 3 ગુણોની બનેલી છે. કયા છે 3 ગુણો? સત્વ, રજસ અને તમસ. હા, બરાબર છે. સત્વ, રજસ અને તમસ એ પ્રકૃતિના ગુણો દ્વારા પ્રકૃતિના 24 તત્વો છે. 24 તત્વોમાં પ્રકૃતિની વિભાજન થયેલી છે. પરંતુ આ પ્રકૃતિ જે છે 3 ગુણો, ભગવાને કહ્યું કે આજે દૈવી એશા ગુણમયી મમ માયા દુરત્યયા. હા, તો આ 3 પ્રકૃતિના 3 ગુણોથી મારી જે બનેલી દૈવી માયા જે છે એને જીતવી બહુ દુષ્કર છે. આપણે બધા મોહ માયામાં છીએ. આપણે ચર્ચા કરેલી કે આપણે બધા મોહ માયામાં છીએ. અને ભગવાન જે છે યોગ માયા, ભગવાન એમના ભક્તોને યોગ માયામાં નાખે તો એ ભગવાન લીલા કરી શકે. તો ભગવાન કહે છે કે પ્રકૃતિ, હવે ભગવાન પછી આગળ જવાબ આપવાનું શરૂ કરે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. તો અર્જુનજીએ આ 6 પ્રશ્નો પૂછ્યા. તો પ્રકૃતિ શું છે? એટલે આપણે આજે આ ભૌતિક જગતમાં આપણે જે રહી રહ્યા છીએ અને આપણને જે દેખાઈ રહ્યું છે એ ભૌતિક પ્રકૃતિ છે. પ્રકૃતિ વિશે આપણે આવતીકાલનો અધ્યાય, ખૂબ સરસ અધ્યાય છે, એમાં પ્રકૃતિ વિશે ડિટેલમાં જાણીશું. પણ ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિ જેના 3 ગુણો હોય, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આપણે એ ડિટેલમાં આવતીકાલે જોઈશું. પણ પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે અને આપણે આ 3 ગુણો દ્વારા બંધાયેલા છીએ. તો અને આપણા પ્રકૃતિના ગુણો દ્વારા આપણા કર્મ થતા હોય છે. આપણે જે ગુણમાં હોઈએ એ પ્રમાણે આપણે કર્મ થતા હોય છે. ઘણીવાર આપણે અર્જુનજીએ જો આગળ એક પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ આપણે પાપ કર્મમાં ન પરોવાવું હોય કે ન કરવું હોય તો પણ કેમ થઈ જતું હોય છે, એવો પ્રશ્ન પણ આપણા માટે અર્જુનજીએ પૂછી નાખ્યો હતો પહેલા આગળના અધ્યાયોમાં. તો આ જે આપણા કર્મ જે છે આ ભૌતિક પ્રકૃતિના જે 3 ગુણો છે એના દ્વારા થતા હોય છે. આપણે જે ગુણમાં હોઈએ એ પ્રમાણે આપણે કર્મ કરતા હોઈએ છીએ. તો એ ગુણોને પણ આપણે ડિટેલમાં ખૂબ સરસ રીતે આપણે આગળ જાણીશું. પુરુષ, તો પ્રકૃતિને ભોગવનાર. પુરુષ શું છે? તો જે પુરુષ, અહીંયા ભગવાનને પણ પુરુષ કીધા છે. ભગવાન કેવા છે? પરમ પુરુષ છે, પરમ આત્મા ભગવાન છે. પુરુષ એટલે કે ભોગતા, ભોગતા એટલે ભોગવનાર. પરંતુ અલ્ટિમેટ એન્જોયર કોણ છે? હરે કૃષ્ણ, અલ્ટિમેટ એન્જોયર કોણ છે? ભગવાન. ભગવાન. હા, તો અલ્ટિમેટ આપણે ઓલો 5.29 શ્લોક જોયો હતો ને, જો પાછો આવ્યો ને, યાદ કરવાનો આપણે વારે વારે. શાંતિ ફોર્મ્યુલા હતી. કયો શ્લોક હતો? કોઈને યાદ છે? 5.29. ભોક્તારમ યજ્ઞ તપસામ સર્વલોક મહેશ્વર સુહૃદમ સર્વભૂતાનામ જ્ઞાત્વા મામ શાંતિ મૃચ્છતિ. જો આપણને જીવનમાં શાંતિ જોઈતી હોય તો આપણે આ શ્લોકને આપણે મગજમાં ફિટ કરી દેવાનો કે અલ્ટિમેટ એન્જોયર ફૂલ છે. અરે, અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે. એક આપણે સુંદર ગુલાબનું ફૂલ હોય, આપણા ઘરમાં પણ આપણે છોડ વાવ્યો હોય, સુંદર ગુલાબનું ફૂલ જોઈને આપણું મન એકદમ તરબતર થઈ જાય. પણ આપણને વિચાર શું આવવો જોઈએ કે ના, આ તો ભગવાનની પ્રકૃતિની રચના, ભગવાનની આ રચના છે અને ખૂબ સુંદર ફૂલ છે. અને એ ફૂલ મારે ભગવાનને ચડાવવું જોઈએ. પરંતુ જો આપણે આપણી ખાલી ઇન્દ્રિય તૃપ્તિમાંથી કે હા કેટલી સરસ સુગંધ આવે છે અને પછી આપણે જેને કહેવાય ને કે ફ્લાવર વાઝમાં મૂકી દઈએ એને, તો
આ એક વિચાર આપણને આવવો જોઈએ કે નહીં, આ તો આપણે પ્રકૃતિની સુંદર રચના ભગવાને કરેલી છે અને આ સુંદર ફૂલ છે એ મારે ભગવાનને ચડાવવું જોઈએ. તો આ પુરુષ એટલે અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે, ભગવાન માટે આપણે કાર્ય કરવું જોઈએ. તો પુરુષ એટલે ભોગતા, અલ્ટિમેટ એન્જોયર ભગવાન છે અને આપણે ભગવાનના સેવકો છીએ. ભગવાન ક્ષેત્ર એટલે શરીર, અને ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરને જાણનાર. તો આપણે જોઈશું કે શરીરને જાણનાર કોણ કોણ છે. હરે કૃષ્ણ. પ્રીવિયસ બેચના બધા પાર્ટિસિપન્ટ્સને તો ખબર હશે. પરમાત્મા. હા, શરીરને જાણનાર કોણ છે? પરમાત્મા. પરમાત્મા. અને શરીરને જાણનાર બે જણા હોય છે, જીવાત્મા અને પરમાત્મા. હા, ખૂબ સરસ માતાજી. તો મને પેટમાં દુખતું હોય કે મને તાવ આવ્યો હોય કે મને માથું દુખતું હોય તો એ મને જ ખબર પડે. અથવા તો તમને પેટમાં દુખતું હોય કે તમને તાવ આવતો હોય તો તમને જ ખબર પડે. સામેવાળા વ્યક્તિને ન ખબર પડે કે એમને તાવ આવ્યો છે કે એમને માથું દુખે છે કે પેટમાં દુખે છે. તો આપણા શરીરને પણ આપણે જાણતા હોઈએ એટલે કે આત્મા. અને બીજું છે પરમાત્મા. આપણા પરમાત્મા ક્યાં રહે છે? આપણા હૃદયમાં. આપણા હૃદયમાં રહે છે. તો પરમાત્મા પણ આપણને જાણે છે ને. તો ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરને જાણનારા. તો ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે કે શરીરને જાણનારા. પણ શરીરને જાણનારા બે જણા છે, આત્મા અને પરમાત્મા. અને જ્ઞાન એટલે કે ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞને સમજવું એટલે કે શરીર અને આત્મા અને પરમાત્માને સમજવું એટલે એ જ્ઞાન થયું કહેવાય. ભગવાન આગળ બધું શ્લોકમાં આપણને સમજાવશે. અને આ બધું જ્ઞાન લઈ અને એનું લક્ષ્ય શું હોવું જોઈએ? પરમાત્માની પ્રાપ્તિ. તો આપણા જ્ઞાન લઈ અને પછી આપણું જ્ઞાન લઈને અને આપણી ધ્યેય આપણો શું હોવો જોઈએ? પરમાત્માની પ્રાપ્તિ. તો આત્મા અને પરમાત્મા વચ્ચે શું ફરક છે? આપણે આગળના અધ્યાયોમાં પણ ચર્ચા કરી ગયા છે. આત્મા, ભગવાન અને આપણા વચ્ચે શું ડિફરન્સ છે? કોઈ કહેશે? આત્મા એ જે તે વ્યક્તિના શરીર વિશે કે એના વિશે જાણે છે, જ્યારે પરમાત્મા આપણને તો જાણે છે પણ અન્ય લોકોને પણ જાણે છે. હા, ખૂબ સરસ માતાજી. યશોમતી માતાજી પણ ખૂબ સરસ બધા ક્લાસ બધા એટેન્ડ કરે અને બહુ ભાવ છે એમનો ને ખૂબ સરસ માતાજી. ધન્યવાદ. તો ભગવાન હવે જવાબ આપવાનું શરૂ કરે છે. ભગવાને કહ્યું પહેલા શ્લોકમાં કે આજે ભગવાને કહ્યું કે હે કુંતી પુત્ર, આ શરીર ક્ષેત્ર કહેવાય છે અને જે આ ક્ષેત્રને જાણનારો છે તે ક્ષેત્રજ્ઞ કહેવાય છે. એટલો આપણે આ જાણ્યું. હવે ભગવાન જવાબ આપે છે કે હે ભારત, તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરોનો જ્ઞાતા છું અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. આ મારું મંતવ્ય છે. તો આ ભગવાન હવે અહીંયા જણાવી રહ્યા છે કે તારે જાણવું જોઈએ કે હું પણ સર્વ શરીરોનો જ્ઞાતા છું. સર્વ શરીરોનો એટલે કે ભગવાને જે પણ યોની બનાવી છે, 84 લાખ યોની બનાવી છે ભગવાને, તો એ બધા શરીરોનો જાણનાર કોણ છે? ભગવાન છે. અને આ શરીર તથા તેના જ્ઞાતાને જાણી લેવાને જ જ્ઞાન કહેવામાં આવે છે. અહીંયા પણ ભગવાને પરફેક્ટ આપણને કહી દીધું કે જ્ઞાન એટલે શું. આપણે તો ઘણા જ્ઞાન એટલે કે ભાઈ આપણે કોઈ માણસ ઇલેક્ટ્રિક વસ્તુઓ ખોલીને રિપેર કરી નાખે, વ્હીકલ હોય પંચર પડ્યું હોય એને રિપેર કરી નાખે, શરીરને કંઈ તકલીફ હોય ને આપણે જાતે ક્યોર કરી નાખીએ તો આપણને એમ થાય કે હા, મને તો બધું આવડે છે. પછી આકાશમાં જેને કહેવાય ને કે પ્લેનો ઉડાડતા હોઈએ ને મિસાઇલો ને સેટેલાઇટ ડિઝાઇન કરે અને સાયન્ટિસ્ટો ને એ બધાને આપણે જ્ઞાની કહેતા હોઈએ કે આ બધા કેટલા જ્ઞાની છે, નોલેજેબલ છે, કે આ બધું કરી શકે છે. પરંતુ ખરું જ્ઞાન શું છે? અહીંયા ભગવાનની જો જ્ઞાનની વ્યાખ્યા પણ અલગ છે. ભગવાને જ્ઞાન એટલે શું કે શરીર, આત્મા અને પરમાત્માની સમજ હોવી એને જ્ઞાન કહ્યું ભગવાને. આ મારું મંતવ્ય છે. પાછું ભગવાને સાઈન પણ કરી નાખી
પેપર ઉપર કે આ મારું મંતવ્ય છે, તમારે જે કહેવું હોય કહો, પણ મારું તો મંતવ્ય આ જ છે. કેટલું પરફેક્ટ ભગવાને સમજાવી દીધું છે. તો આજે આત્મા, પરમાત્મા અને શરીરની જે સમજ હોય ને એને જ્ઞાન ભગવાન કહે છે. તો આપણી આ શરીરની જે શરીરની અવસ્થાઓ છે આ બધી આપણી, તો આજે આપણે શરીરની અવસ્થાઓ પિક્ચરમાં જોઈ રહ્યા છીએ. તો આજે આ જે છે એ જાગૃત અવસ્થા છે. પછી નીચે જે છે એ સ્વપ્ન અવસ્થા છે, અને એની નીચે જે છે એ સુષુપ્ત અવસ્થા. એટલે કે આપણે જયારે એકદમ ગાઢ નિદ્રામાં હોઈએ ત્યારે કેવું આપણને કઈ ખબર નથી હોતી, આપણે કેવા નિદ્રામાં પોડી જઈએ છીએ એમ, કે સવારે ઉઠીએ ત્યારે ખબર પડે કે નહીં આપણે ઉઠ્યા. તો આ રીતે જો જાગૃત અવસ્થામાં પણ પરમાત્મા હંમેશા સાથે હોય છે, સ્વપ્ન અવસ્થામાં પણ પરમાત્મા તો સાથે જ હોય છે, અને સુષુપ્ત અવસ્થામાં પણ પરમાત્મા સાથે જ હોય છે, આપણી હંમેશા સાથે ને સાથે હોય છે. તો આ રીતે આપણી શરીરની અંદરની ક્રિયાઓ આપણે શું થતી હોય છે, આપણા શરીરમાં શું ક્રિયાઓ થતી હોય છે અંદર, શરીરની અંદર શું ક્રિયાઓ થતી હોય? મેટાબોલિઝમ સિસ્ટમ. હા, બરાબર છે. યસ, બોલો. આપણી શરીરની ક્રિયાઓ શું થાય છે? આપણે તો જમી લઈએ પછી અંદર શું થાય? પાચન થાય. પાચન થાય. પછી બીજી શું ક્રિયાઓ થાય અંદર શરીરની અંદર? પોષણ મળે, રક્ત બને. મેટાબોલિઝમ સિસ્ટમ આખી. પછી આપણું શરીર બીજું શું કરતું હોય છે? શ્વાસ લેતું હોય, અંદર કેટલી બધી અંદર ક્રિયાઓ થતી હોય છે શરીરની અંદર. અલગ અલગ અવયવ અલગ અલગ કામ કરતા હોય છે. અલગ અલગ અવયવો અલગ અલગ કામ કરતા હોય. શ્વાસ કોઈ દિવસ એમ કે છે કે ભાઈ હું થાકી ગયો છું તો હું થોભી જઉં જરા થોડો વખત, 5-10 મિનિટ મારે આરામ કરવો પડશે. પછી હૃદય હોય છે તો એ પણ કે છે કોઈ દિવસ કે ભાઈ હું હવે થાકી ગયો છું તો મને જરા આરામ જોઈએ છે. કેવું એક સરખું કામ ચાલતું હોય છે હૃદયનું. તો આ બધું કોણ કરે છે? કોણ કરે? પરમાત્મા. પરમાત્મા કરે છે. તો કેટલું સરસ ને, આપણું શરીર પણ ભગવાન ચલાવી રહ્યા છે. બોલો, આપણા શરીરના માલિક પણ આપણે નથી, ભગવાન દ્વારા આ ચાલી રહ્યું છે. તો કેટલું આપણને એમ થાય કે આપણે પણ કેટલી બધી સ્વતંત્રતા આપી છે ભગવાને આપણને, કે આપણે આપણી ઈચ્છા મુજબ બધું કરી શકીએ. થોડી સ્વતંત્રતા આપી, પણ એનો આપણે શું કરીએ છીએ? દુરુપયોગ કરીએ છીએ. તો પરમાત્મા હંમેશા આપણી સાથે ને સાથે રહે છે. જાગૃત અવસ્થામાં પણ પરમાત્મા હંમેશા આપણી સાથે હોય છે, સ્વપ્ન અવસ્થામાં પણ પરમાત્મા સાથે હોય છે. પણ જો અહીંયા સ્વપ્ન અવસ્થામાં તો જેને કહેવાય ને કે આખો દિવસ આપણે જે વિતાવ્યો હોય એ પછી બધું સ્વપ્નમાં આવે. પૈસા પૈસા પૈસા, આટલું જોઈએ, પેલું જોઈએ. જો અહીંયા સ્વપ્નમાં પણ પૈસા જ દેખાડેલા છે. આપણને આખા દિવસમાં આપણે જે વિચારો કર્યા હોય એ પછી સ્વપ્નમાં આવે. ઘણાને તો બહુ બધા સ્વપ્ન આવતા હોય, પરંતુ જો આપણને સરસ ગાઢ નિદ્રા આવી જતી હોય ને તો એ ભગવાનની કૃપા છે આપણા ઉપર. તમે પડા એવા સુઈ જાઓ તો ભગવાનની કૃપા છે, અને સવારે બરાબર ટાઈમે ઉઠી જાઓ તો એ ભગવાનની કૃપા છે આપણા ઉપર. ગાઢ નિદ્રા આવી એ પણ ભગવાનની કૃપા છે. નહીં તો ઘણીવાર ઘણાને ઊંઘના બહુ પ્રોબ્લેમ હોય છે. આજકાલ તો આપણે વાતાવરણ જ એવું છે કે સ્ટ્રેસ, એન્ઝાયટી, ડિપ્રેશન. પણ આ બધું શેના કારણે થઈ રહ્યું છે? કેમ કે ભગવાનમાં એકાગ્ર નથી. આપણે ઘણા બધા આ કળિયુગની બધી અસરો છે, ઇન્દ્રિય તૃપ્તિમાં બધા પરોવાયેલા છે. તો આ રીતે ખૂબ આ બધું. ઊંઘમાં શરીર રિપેર થાય આપણું. શું કહો છો માતાજી? આપણું શરીર જે કઈ ક્ષતિ હોય એ રિપેરિંગ કામ રાતના ઊંઘ દરમિયાન થતું હોય છે. બરાબર છે. ખૂબ સરસ માતાજી. તો ઘણીવાર આપણને એમ થાય કે આપણે ખોરાક જે ખાઈએ છીએ એનાથી આપણા શરીરને પોષણ મળે છે, પરંતુ આપણે આ જે નિદ્રા લઈએ છીએ, ભગવાને જે આપણને નિદ્રા આપે છે, તો નિદ્રાથી પણ આપણું જે બોડી છે આપણને શક્તિ મળે છે. પણ અતિશય નિદ્રાને પણ અજ્ઞાન કહ્યું છે. એટલે અતિશય નિદ્રા હોવી એ તમોગુણનો પ્રકાર છે. પછી ખાલી બસ ખાવું, પીવું, ઊંઘવું અને પડ્યા રહેવું
તો એ અજ્ઞાનનું પ્રતીક છે. નિદ્રાને પણ અજ્ઞાનનું પ્રતીક કહેવામાં આવ્યું છે. તો આપણે જરૂરી નિદ્રા હોય, આપણે દિવસમાં 6-7 કલાકની જે ઊંઘ હોય તો એ મળી જાય તો બરાબર છે. પણ અમુક એવા ભક્તો છે, આપણા નામાનિષ્ઠા પ્રભુ જે છે તો 2 થી 3 કલાક સૂએ છે અને બીજું બધું એમના કાર્યમાં જ રચ્યા પચ્યા હોય છે. તો આ રીતે ખૂબ સરસ આપણે આ જાણ્યું. તો હવે ક્ષેત્ર એટલે કે શરીર. તો ક્ષેત્ર એટલે કે ખેત્ર ના ઉપરથી ખેતર શબ્દ આવ્યો. અને ખેતર આપણે કેવું કે કોઈની પાસે જમીન હોય, અને જમીન હોય તો આપણે જમીન હોય તો એની જે માલિકી હોય કે એ બધી હોય, અને એનું જે ક્ષેત્રફળ કેટલું છે, એ ખેતરની જગ્યા કેવી છે, એ કેટલી ફળદ્રુપ જગ્યા છે, એ બધું કોને ખબર હોય? એનું જે એ ખેડૂતને જ ખબર હોય. અને બીજું કોને ખબર હોય? ગવર્મેન્ટના ચોપડા પર લખેલું હોય બધું. ગવર્મેન્ટના ચોપડા ઉપર કે જે અધિકારી હોય એ ખાતાના, એમાં આપણે લખાવીએ. એ આપણું જે ખેતર હોય એના જે પેપરો હોય. અને અત્યારે તો જો કે એવા પહેલા તો પેપરો બધું હતું, અત્યારે બધું કોમ્પ્યુટર ઉપર આવી ગયું બધું. તો એ જે અધિકારી હોય એને ખબર હોય. તો એવી જ રીતે આપણું શરીર જે છે એ શરીર પણ આપણને જગ્યા આપવામાં આવી છે. શરીર એટલે ક્ષેત્ર એટલે શરીર. અને આ પરમાત્મા જે છે એ બધા શરીરોને જાણતા હોય. જેમ ખાલી એકલો ખેડૂત હોય તો એના પોતાના ખેતરની એને ખબર હોય કે ભાઈ મારા ખેતરની જગ્યા કેવી છે, મારું આ જગ્યા કેવી ફળદ્રુપ છે કે નહીં, એમાં કેટલી ખેતી થઈ શકશે નહીં થઈ શકે, એનું આજે કેટલા ચોરસ વારની મારી જમીન છે. તો એ બધું ખેડૂતને ખબર હોય. અને બીજું એ અધિકારીને ખબર હોય. એવી રીતે આપણા શરીરની આપણને ખબર હોય, એટલે કે આત્મા. અને ભગવાનને કેવા બધા જ શરીરોની ખબર હોય છે. 84 લાખ જે યોની ભગવાને બનાવી છે, એમાં વૃક્ષો વનસ્પતિઓ બધા જ આવી ગયા. તો એ બધા શરીરોને ભગવાન જાણે છે. એટલે ભગવાન પણ ક્ષેત્રજ્ઞ છે. ક્ષેત્ર એટલે શરીર અને ક્ષેત્રજ્ઞ એટલે શરીરને જાણનારા. પણ શરીરને જાણનારા 2 જણા છે, આત્મા અને પરમાત્મા. તો આપણા શરીરને આપણે જાણીએ છીએ અને બીજું કોણ જાણે છે? પરમાત્મા જાણે છે. તો એ આત્મા અને પરમાત્મા એક ક્ષેત્રજ્ઞ થયા કહેવાય. અને આપણા શરીર જે છે એ ક્ષેત્ર થયું કહેવાય. તો આપણને કર્મ કરવા માટે અહીંયા ભગવાને અહીંયા જગ્યા આપી છે આપણને. અને થોડી સ્વતંત્રતા પણ આપી છે કે તું તારી ઈચ્છાઓની પૂર્તિ પણ કર, અને સાથે સાથે મને યાદ રાખી અને મને સેન્ટરમાં રાખીને તું કર્મ કર. અને એ પછી તું મારી પાસે પાછો આવો. આપણે ચર્ચા એ પણ થઈ હતી કે આપણે બધા ભગવાનના ધામમાં હતા, અને ભગવાને આત્માને તો અનાદિ કાળથી અસ્તિત્વમાં છે. પરમાત્મા આત્મા આપણે એ પણ આગળ જોઈશું. તો આપણને થોડી સ્વતંત્રતા આપી ભગવાને, અને આપણને અહીંયા જગ્યા આપી કર્મ કરવા માટે. પણ આપણે એ સ્વતંત્રતાનો દુરુપયોગ કરીએ છીએ. ભગવાને યાદ નથી કરતા, એટલા માટે આપણે બધા દુઃખી થઈએ છીએ. તો હવે ભગવાન કહે છે કે વિભિન્ન ઋષિઓએ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં કાર્યના ક્ષેત્ર તથા તે કાર્યોના જ્ઞાતાના જ્ઞાનનું વર્ણન કર્યું છે. તે ખાસ કરીને વેદાંત સૂત્રમાં કાર્યકારણના સર્વ ઉદ્દેશ સહિત પ્રસ્તુત કરવામાં આવ્યું છે. જો અહીંયા ભગવાન જે છે ને એ પાછો ઋષિઓનો દાખલો આપ્યો છે. હવે જ્ઞાન તો ભગવાન પાસેથી આવેલું છે. ભગવાન પાસેથી ભગવાને બ્રહ્માજીને આપ્યું, બ્રહ્માજીએ નારદજીને આપ્યું, નારદજીએ વેદવ્યાસજીને આપ્યું. અને એ પ્રમાણે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા આ બધું જ્ઞાન આપણી પાસે પણ આવેલું છે. આપણે જોયું હતું પ્રભુપાદ 32મા નંબર ઉપર આવે છે. અને આપણે આ મૂળભૂત જ્ઞાન લઈ રહ્યા છીએ ભગવદ્ ગીતાનું. તો ભગવાને અહીંયા પણ ઋષિઓએ પણ ભગવાને કહ્યું કે આ વિભિન્ન વૈદિક ગ્રંથોમાં આ શરીર, આત્મા અને આત્માની જે સમજ પરમાત્માની, એ બધું જ્ઞાન વિભિન્ન ઋષિઓએ અનેક વૈદિક ગ્રંથોમાં પણ આનું વર્ણન કરેલું છે. તો ભગવાન આ દ્વારા આપણને એમ કહી રહ્યા છે કે ભાઈ આ બધું જ્ઞાન આપણે લેવું જોઈએ. વેદાંત સૂત્રના રચયિતા કોણ છે? હરે કૃષ્ણ. આપણને આ ભાગવતમ, ભગવદ્ ગીતા ભગવાને તો બોલી દીધી, પણ વેદવ્યાસજી એ બધું આજે ઉપનિષદો, 18 પુરાણો, 108 ઉપનિષદો,
ભગવદ્ ગીતા, મહાભારત, ભગવદ્ ગીતા જે છે એ મહાભારતનો મધ્ય ભાગ છે. તો આ બધા વેદવ્યાસજીએ લિપિબદ્ધ કર્યા છે. અને આપણને બધાને ખબર છે કોની પાસે લખાવેલું એમને? ગણેશજી. ગણેશજી પાસે. હા, ગણેશજી પાસે લખાવેલું છે. તો પછી ગણેશજી પણ ભગવાનના ભક્ત હશે ને. હા, તો પછી ગણેશજીને કોણ કે શું ગમે? આપણે કૃષ્ણની ભક્તિ કરીએ તો ગણેશજીને પણ ગમે ને. હા, આપણે જોયું હતું ને કે સૂર્યદેવને પણ ભગવાને આ જ્ઞાન આપેલું, તો સૂર્યદેવ પણ ભગવાનના શિષ્ય થયા. હા, તો પછી સૂર્યદેવને આપણે ઉપાસના કરીએ એ ગમે એવું સૂર્યદેવને, કે પણ આપણે કૃષ્ણની ઉપાસના કરીએ તો સૂર્યદેવને ગમે? હા, તો કૃષ્ણ. હા, કૃષ્ણ. યસ. તો આપણે ઝાડના મૂળમાં પાણી આપવાનું છે, હે ને? તો આપણે કૃષ્ણની પૂજા કરીએ છીએ તો આ બધા દેવી દેવતાઓ જે છે એ ખુશ થાય છે. તો આ રીતે ભગવાને અહીંયા સમજાવ્યું છે કે ભાઈ આ શાસ્ત્રોમાં પણ અનેક ઋષિ મુનિઓએ પણ આ જ્ઞાન અને વર્ણન કરેલું છે. એટલા માટે આપણે આ લેવું જોઈએ. હંમેશા ભગવાન પાસેથી જ્ઞાન આવેલું છે, પણ તે છતાં પણ ભગવાન અહીંયા આપણને સમજાવી રહ્યા છે કે આ બધું જ્ઞાન આપણે આપેલું છે અને આ બધા ઉદ્દેશોને આપણે સમજવા જોઈએ. જ્યારે ભગવાન આ ધરાતલ ઉપર આવ્યા ને ત્યારે પણ ભગવાન પણ આ બધું પાલન કરતા. એવું નથી કે ભગવાન આવ્યા ત્યારે ભગવાને આ બધા નિયમોનું પાલન નથી કરેલું. ભગવાન પણ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠતા, ભગવાન પણ આ બધું કરતા. બધા જે નિયમો હતા ભગવાન પણ કરતા હતા. તો અનેક જગ્યાએ ભગવાને પણ યજ્ઞ કરેલા છે. જ્યારે નારદ મુનિ 16,108 મહેલોમાં જાય છે ત્યારે નારદજી પણ જુએ છે કે કોઈ મહેલમાં ભગવાન ધ્યાન કરતા હોય, કોઈ મહેલમાં યજ્ઞ કરતા હોય. તો આ બધું ખૂબ સરસ ભાગવતમમાં વર્ણન છે. 10મા સ્કંદમાં ભગવાનની જે લીલાઓનું વર્ણન છે એમાં છે બધું. તો ભગવાને પણ આ બધા નિયમોનું અનુસરણ કરેલું છે. એવું નહીં કે ભગવાન છે તો ભગવાને તો એમને આ બધા નિયમો બનાવ્યા, ધર્મના સિદ્ધાંતો ભગવાને બનાવેલા છે, પરંતુ ભગવાને પણ એનું અનુસરણ કરેલું છે. તો આ જે છે આપણી શરીરની અવસ્થાઓ છે. અન્નમય, પ્રાણમય, જ્ઞાનમય અને વિજ્ઞાનમય અને છેલ્લે આનંદમય. તો આપણે જ્યારે આપણો જન્મ થાય, આપણે આ પ્રકૃતિમાં આવીએ તો પહેલી આપણી જરૂરત શું હોય? બાળકને શું આપણે જન્મ થઈ જાય જી ખાવા પીવાનું. ગળથુથી હા, એ તો ઠીક છે, ગળથુથી તો, પણ એને પહેલા જ પોષણ હા, ભૂખ અને તરસ. બરાબર ને? તો પહેલી જરૂરિયાત જે છે એ અન્ન અને ભૂખ અને તરસ છે. કોષ. હા, એટલે આ અન્નમય કોષ, પ્રાણમય કોષ, એટલે આ બધી જે છે ને આપણી શરીરની અવસ્થાઓ છે. તો અન્નમય કોષમાં શું આવે છે કે ભાઈ બેસિક ઓફ લાઈફ, એમ કે ભાઈ ચલો આપણને ઘણા કેવું હોય કે ભાઈ જે આપણે ખોરાક મળી ગયો તો એ બહુ થઈ ગયું, એમ કે જીવવા માટે આપણને અન્ન મળી રહેવું જોઈએ. તો એટલે આપણી જે અમુક જે કેટેગરી જે છે મનુષ્યોની, તો એ આમાં જ હોય, અન્નમય કોષમાં હોય કે ભાઈ બસ 2 ટાઈમ ખાવાનું મળી જાય છે ને એટલે બસ બહુ થઈ ગયું. અને ઘણા માણસો તો એવા હોય કે ખાવા માટે જ જીવતા હોય, એવી રીતે એ જ રીતે જીવતા હોય કે ભાઈ બસ 2 ટાઈમનું ટંકનું ભોજન મળી ગયું છે. અને ઘણાને પાછું એવું હોય કે ભાઈ પેટ્યું રડવામાંથી જ ઊંચા ન આવતા હોય 2 ટાઈમના ટંક ભોજન માટે, તો પછી ભક્તિ કેવી રીતે કરી શકે? એટલે આ જે અવસ્થા છે એક શરીરની, તો એટલે કે 2 ટંકનું ભોજન મળી જાય છે તો બહુ થઈ ગયું. એટલે એનાથી પછી ઉપર આવે તો વિચાર આવે કે ભાઈ આપણે આગળ જવાનું છે, સંતોષ હોવો જોઈએ. હા, પ્રાણમય કોષ. તો પ્રાણમય કોષમાં કે ભાઈ ચલો હવે ખાવા પીવાનું મળી જાય છે, બધી લાઈફ ત્યાં સેટ થઈ ગઈ છે, પણ એનાથી ઉપર આવીએ તો પ્રાણમય કોષમાં શું થાય કે ભાઈ હવે તો આ બધી વ્યવસ્થા બધી છે આપણી પાસે, લાઈફની, પછી હવે સિક્યોરિટી શું? લાઈફની સેફટી, ભવિષ્ય માટેની ચિંતા. એટલે આ લેવલ ઉપર આવવા માટે ઘણી બધી મહેનત કરવી પડે. અને આજકાલ કેવું કે લાઈફસ્ટાઈલનું ધોરણ થોડું ઊંચું આવી ગયું છે, એટલે બધા એને મેન્ટેન કરવા માટે એટલી બધી ભાગાદોડી કરતા હોય. એટલે કે આ કરી લઉં, પેલું કરી લઉં, અહીંયાથી પૈસા મને મળે, પણેથી પૈસા મળે. એટલે આ જે અવસ્થા જે છે એ પ્રાણમય અવસ્થા, એટલે કે આ કરી લઉં, પેલું કરી લઉં. એટલે આ જે છે પ્રાણમય અવસ્થા એ રજોગુણ કહેવાય.
અને આપણે આજે નીચે અન્નમય કોષ જે છે એ તમો ગુણ, કે બસ હવે ખાવાનું મળી જાય છે ને 2 ટાઈમનું ટંકનું ભોજન મળી જાય છે એટલે બસ બહુ થઈ ગયું. પણ આપણે આ રજોગુણ એકચ્યુઅલી આપણું બોર્ન એન્ડ બ્રોટઅપ આપણે ઘણીવાર બધા આપણે જોતા હોઈએ કે એવી રીતે થયેલું હોય, કન્ડિશનિંગ એવી રીતે થયેલું હોય કે આજકાલ તો કળિયુગમાં આપણે આજુબાજુમાં વાતાવરણ પણ એવું જ છે કે પૈસા વગર ચાલે એવું જ નથી, એટલે બધા ભાગી રહ્યા છે. એટલે આ જે છે એ એટલે પછી આમાંથી પછી આપણે આખું જીવન જેને કહેવાય ને કે આમાં જ પસાર થઈ જાય, લાઈફની સિક્યોરિટી કરવામાં અને ભેગું કરવામાં. એટલે આ જે છે પ્રાણમય કોષ, એટલે એમાંથી પછી બહાર જ ન આવી. જો એમાંથી બહાર આવીએ તો કદાચ આપણને ભક્તોનો સંગ મળી જાય કે એવા કોઈ જ્ઞાની વ્યક્તિ મળી જાય તો આપણે એનો સંગ કરી અને પછી આપણે જાણી શકીએ કે ભાઈ હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું. આ બધી આપણને જિજ્ઞાસા થાય. તો હવે એ જિજ્ઞાસા થાય ત્યારે એ જ્ઞાન અવસ્થા, જ્ઞાનમય કોષમાં આવીએ, મનોમય અવસ્થા કહેવાય. અને ખાવા પીવા ઊંઘમાંથી ઉપર આવી જઈએ. અને આ બધા એટલે આ રીતની જે બધી અવસ્થા જે છે એને જ્ઞાનમય અવસ્થા કહેવાય. કે આપણને ભગવદ્ ગીતા જાણવાની ઈચ્છા થાય, ભગવદ્ ગીતા ભાગવતમના ક્લાસ ભરવાની ઈચ્છા થાય, ભાગવતમ વાંચવાની ઈચ્છા થાય, તો આ જ્ઞાનમય અવસ્થા કહેવાય. કે આપણને એમ થાય કે ના આપણે આ બધું જાણીએ કે ભાઈ હવે બસ બહુ થઈ ગયું. તો આ રીતે એ પછી એનાથી ઉપર જઈએ તો વિજ્ઞાનમય અવસ્થા, એટલે કે જ્યારે આપણને આ ભગવદ્ ગીતાનું જ્ઞાન મળી ગયું હોય, આ બધું જ્ઞાન આપણને મળી ગયું હોય, કૃષ્ણને આપણે જાણતા થઈએ ધીરે ધીરે, અને આ બધી આત્મા, શરીર અને આ બધાની વિજ્ઞાનની ખબર પડે. આત્મા એટલે કે શરીર, આત્મા, પરમાત્માની જે બધી ખબર પડે અને આ બધી આપણને સમજ આવતી જાય તો એ વિજ્ઞાનમય કોષ થયો. અને આપણને ખબર પડે કે ના હું ભગવાનનો સેવક છું, મારે ભગવાનની સેવા કરવી જોઈએ. તો આ જે છે વિજ્ઞાનમય કોષ થયો. એટલે આ પણ શરીરની અવસ્થા છે. એટલે એવા ભક્તો કે મનુષ્યો જે છે કોઈ છે એ પહેલા સીડી ઉપર છે પણ સીડીના પહેલા પગથિયા પર હોય, કોઈ બીજા પગથિયા પર હોય, કોઈ વળી 7મા કે 8મા પર હોય અને કોઈ એકદમ ટોચ ઉપર હોય. તો આ એક સીડી છે કે આ શરીરની અવસ્થાઓ આવી રીતે થાય છે. અને એ પછી જ્યારે ખૂબ ભક્તિ સેવામાં આગળ આવે, અનન્ય ભક્તિ કરે, ત્યારે ભગવાનમાં ભાવ અને પ્રેમ આવતો જાય તો એ આનંદમય સ્થિતિ, એમાં ટેસ્ટ આવતો જોઈએ, હાયર ટેસ્ટ આવતો જાય આપણને. તો એ આનંદમય અવસ્થા છે. તો આ રીતે આપણે હંમેશા આ બધી શરીરની જે અવસ્થાઓ છે એમાંથી આપણે બહાર નીકળવાનું, આપણે જાતે મનન કરવાનું કે આપણે કઈ અવસ્થામાં છીએ અને એમાંથી બહાર નીકળવાની કોશિશ કરવાની. હવે ભગવાન કહે છે 5 મહાભૂતો, મિથ્યા અહંકાર, બુદ્ધિ, અવ્યક્ત 10 ઇન્દ્રિયો તથા મન, 5 ઇન્દ્રિય વિષયો, ઈચ્છા, દ્વેષ, સુખ, દુઃખ, સંગાત, ચેતના અને ધૈર્ય, આ સર્વને સંક્ષેપમાં કાર્યોના ક્ષેત્ર તથા તેમની આંતરક્રિયાઓ કહેવામાં આવે છે. તો 5 મહાભૂતો આપણે જોયું. 5 મહાભૂતો કયા કયા છે? પૃથ્વી, જળ, અગ્નિ, આકાશ, વાયુ. પછી 5 કર્મેન્દ્રિયો કઈ કઈ છે? આંખ, કાન, નાક, ચામડી. અને કર્મેન્દ્રિયોમાં મોં આવે, પગ આવે, હાથ આવે, ગુદા અને જનનેન્દ્રિય, જેના દ્વારા આપણે કર્મ કરીએ છીએ. અને 5 જ્ઞાનેન્દ્રિયો. જ્ઞાનેન્દ્રિયો કઈ? નાક, સૂંઘવાનું, જીભ અને ત્વચા. યસ. તો જ્ઞાનેન્દ્રિયોમાં આંખ, કાન, નાસિકા, જીભ અને ત્વચા એ આપણી જ્ઞાનેન્દ્રિયો કહેવાય. જેને આપણે ફીલ કરી શકીએ, આંખોથી જોઈ શકીએ, કાનથી સાંભળી શકીએ, નાસિકાથી આપણે શ્વાસ લઈ શકીએ છીએ, જીભ સ્વાદ આપે, સ્વાદની ખબર પડે આપણને, અને ત્વચા એટલે સ્પર્શ. અને મન, બુદ્ધિ અને અહંકાર, તો આ બધી જે છે ભૌતિક જગત, આ ભૌતિક તત્વો છે. 24 તત્વો કીધા છે આ. અને 24 તત્વોની આ આંતરક્રિયા દ્વારા આપણે જેને કહેવાય ને કે બધું સુખ દુઃખ ભોગવીએ છીએ, ચેતનાની આપણને અનુભૂતિ થાય છે, આપણામાં જે બધા જે ગુણો કેળવાય છે. તો આ બધી આપણી શરીરની ક્રિયાઓ છે, આંતરક્રિયાઓ છે બધી. તો અને આપણે આ બધું સુખ દુઃખ, આપણી બધી જે ઈચ્છાઓ, લાગણીઓ, એ બધું શરીર દ્વારા આપણને
અનુભવાય છે. તો આપણે જોયું તું આ તો ખૂબ જેને કહેવાય ને કે જોયું તું આપણે આ ઇન્દ્રિયોના ઘોડા કેવા આપણા દોડતા હોય છે. અહીંયા જો આંખ, કાન, પછી આ કાન છે, આ નાક છે, ગુદા અને જનનેન્દ્રિય, જીભ, તો આ બધા ઇન્દ્રિયો છે આપણી. જેને કહેવાય ને કે મન જે છે ઈચ્છા કરે છે અને પછી બુદ્ધિ એકચ્યુઅલી સારા સારની સમજ આપે, પણ એ બુદ્ધિ સારા સારની સમજ ક્યારે આપી શકે કે જ્યારે આપણે ભગવાનમાં મન એકાગ્ર હોય, આપણી બુદ્ધિ જે છે દ્રઢ નિશ્ચય વાળી થઈ હોય, આપણે દ્રઢ નિશ્ચય કરી શકતા હોય, તો બુદ્ધિ જે છે સારી રીતે સમજાવી શકે કે નહીં ભાઈ તું આ રસ્તે નહીં જા, તું આ રસ્તે જઈશ તો ફંટાઈ જઈશ, ખાડામાં પડીશ. તો પરંતુ આપણે આ ઇન્દ્રિયોના ઘોડા એવા દોડતા હોય છે અત્યારે, તો એને આપણે લગામ, તો આ લગામ છે એ કોણ છે? મન. મન. હા, ખૂબ સરસ, મન છે. અને આ જે લગામ પકડેલી છે એ કોણ છે? એ બુદ્ધિ છે. બુદ્ધિ છે. અને જો પાછળ આત્મા, જો આત્મા પેસેન્જર છે, આત્મા છે, કેવો ડઘાઈને જોઈ રહ્યો છે કે ભાઈ શું થઈ રહ્યું છે બધું. તો આ બહુ આપણે આપણા ઇન્દ્રિયોના ઘોડાને કંટ્રોલમાં રાખવાના છે, મનને કંટ્રોલમાં રાખવાનું છે. મનના સંયમ વિશે તો 6થા અધ્યાયમાં ખૂબ સરસ ભગવાને આપણે સમજાવી દીધું હતું ને આપણે ચર્ચા કરી હતી કે મનને જો મિત્ર બનાવવાનો છે, જો દુશ્મન બનાવીશું, જો મનનું બધું બહુ સાંભળીશું, તો પછી મન જે છે ને એ દોડવા લાગશે, હાવી થઈ જાય આપણી ઉપર. હાવી થઈ જાય આપણી ઉપર. એટલા માટે મનને હંમેશા, અને એ છે ને આર્ટિફિશિયલી કે કૃત્રિમ રીતે જો આપણે કરવા જઈશું ને, મનને કંટ્રોલમાં કરવા જઈશું, આપણી ઈચ્છાઓને દબાવવા જઈશું, તો એ ક્યારે પણ શક્ય જ નથી. ઈચ્છાઓ તો થવી પણ જોઈએ અને હોવી પણ જોઈએ. આપણી જરૂરિયાત માટે થઈને આપણે જે કંઈ પણ કરીએ એ બધું બરાબર છે. તો ઈચ્છાઓને એ થાય પણ ખરા, ને ઈચ્છાઓની ક્યારે પણ જેને કહેવાય ને કે આવવાની બંધ થવાની જ નથી. પરંતુ એના ઉપર કંટ્રોલ ક્યારે રહેશે કે આપણે જ્યારે ભગવાનમાં મન એકાગ્ર કરીએ, તો આ મન અને આપણી બુદ્ધિ જે છે આ સાચી દિશામાં આગળ વધી શકે. તો એટલા માટે અત્યારે કેમ આટલા બધા આપણે જોઈ રહ્યા છીએ કે આવા બધા ખોટા એવા સ્ટ્રેસ, ડિપ્રેશન, એન્ઝાયટી, ઇનસિક્યોરિટી ને બધું વધી રહ્યું છે. કેમ કે મન એકાગ્ર નથી ભગવાનમાં. તો આપણા બાળકોને તો નાનપણથી જ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપવાનું અત્યારે છે ને બાળકો માટે એમાં પર્સનાલિટી ડેવલપમેન્ટના કોર્સ થઈ રહ્યા છે. તો ત્યાં બધું બાળકોને સમજાવવામાં આવે ને બધું ત્યાં એવી રીતે શીખવાડવામાં આવે બધું. પરંતુ ભગવાને તો આ આટલા 5000 વર્ષ પહેલા આ બધું કહી દીધું છે આપણને. હજી તો ઘણું બધું આગળ આપણે આ 5 અધ્યાયોમાં શીખવાનું છે ને ચર્ચા કરવાની છે. પરંતુ આ અત્યારે આવો ટાઈમ આવી ગયો છે. અત્યારે કેટલા બધા સાયકોલોજીસ્ટ વધી રહ્યા છે, ડોક્ટરો વધી રહ્યા છે. તો એનું કારણ શું છે? દેખાદેખી, કમ્પેરિઝન. એને આની પાસે આ છે, મારી પાસે આ હોવું જોઈએ, તો આ બધું રજોગુણ છે. તો આ રીતે આપણા ઇન્દ્રિયોના ઘોડા બહુ દોડતા હોય છે, કેમ કે ભગવાનમાં મન એકાગ્ર નથી. તો ભગવાને તો ખૂબ સરસ આપણને જીવન કેવી રીતે જીવવું એ બધું શીખવાડ્યું છે. અને ગઈકાલે પણ આપણે જોયું ને કે ભક્તો કેવો હોવો જોઈએ. ભગવાને ભક્તોના ગુણોનું વર્ણન કરેલું ગઈકાલના અધ્યાયમાં, 12મા અધ્યાયમાં. તો જો આજે પણ હજી વધારે ભગવાન કહી રહ્યા છે, તો 8 થી 12 શ્લોક છે આ અધ્યાયના, એમાં ભગવાને જો વિનમ્રતા, દંભવિહીનતા, અહિંસા, સહિષ્ણુતા, સરળતા. તો આજકાલ તો જે બિચારા સિમ્પ્લિસિટીથી જીવતા હોય એ વધારે કટ પહેલો કપાય. તમારી પાસે આટલું બધું છે ને તમે કેમ આવી રીતે જીવો છો? મોજ મજા કરો ને ભાઈ. સિમ્પ્લિસિટી. અત્યારે આ લોકોને ગમતો નથી. પણ આપણા વડીલો તો પહેલા કહેતા કે ભાઈ જેટલી સોડ હોય ને એટલી પછેડી તાણવાની. પણ અત્યારે તો કમ્પેરિઝન એટલી વધી ગઈ છે કે એ લોકો બધા પ્રવાહમાં, ગાડરિયા પ્રવાહમાં બધા ખેંચાઈ રહ્યા છે. અને એ બધા ખેંચાવામાં પછી ખરા ખોટા કામો કરતા થઈ જાય અને પછી કર્મનું બંધન લાગે અને પછી પાછા એ બંધનોને પૂરા કરવા માટે આ શરીરના જાયન્ટ વ્હીલમાં આપણે ફરતા જ રહીએ, જન્મ મરણના ચક્રમાં ફરતા રહીએ. પછી સહિષ્ણુતા એટલે અપમાન સહન કરવાની પ્રેક્ટિસ, એટલે એને સહિષ્ણુતા કહેવાય. અહિંસા આપણને બધાને ખબર છે. દંભવિહીનતા,
દંભ ન કરવો જોઈએ. કોઈ પણ વસ્તુનો પોઝિશન, પાવર, રૂપિયા હોય પણ દંભ વિહીનતા પણ એ ક્યારે આપણામાં ડેવલપ થાય? જ્યારે આપણે આ ભગવાનની ભક્તિ કરતા થઈએ ને ત્યારે આ ગુણો જે છે ને બધા ભગવાને અત્યારે જણાવ્યા છે તો એ આપોઆપ ડેવલપ થાય છે. એના માટે કોઈ સેપરેટલી હેન્ડઓવર કરવાની જરૂર નથી. આપણે જેમ જેમ ભગવાનમાં આપણું મન એકાગ્ર થશે ને આ બધા ગુણો આપણામાં ધીરે ધીરે ડેવલપ થતા જશે. અનર્થ નિવૃત્તિ ઓછી થતી જાય ધીરે ધીરે. અને આ બહુ ઇફેક્ટિવ પ્રોસેસ છે. તમે જાતે અનુભવ કરશો તો આ રીતે સદગુરુનો આશ્રય આપણે કરવો, લેવો જોઈએ. તો સાચા સદગુરુ હોય એ જ આપણને સમજાવી શકે કે આ બધું જ્ઞાન સમજાવી શકે. એટલા માટે આશ્રય લેવો જરૂરી છે. આપણે કેમ શ્રીલા પ્રભુપાદની ભગવદ્ ગીતાને આપણે ફોલો કરીએ છીએ? કેમ કે એમને આ બધું જાણેલું છે, એમને પરમ સત્યનું દર્શન કરેલું છે, એટલે આપણે એમના પથ ઉપર આપણે ચાલી રહ્યા છીએ. હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ કરી લેજો પોતપોતાનું માઇક. તો આ રીતે પવિત્રતા હંમેશા, પવિત્રતા એટલે સ્વચ્છતા. તો આપણે શરીરની પણ સ્વચ્છતા હોવી જોઈએ, મનની પણ સ્વચ્છતા હોવી જરૂરી છે. શાસ્ત્રોમાં દિવસમાં 3 વાર નાહવું જોઈએ એવું લખેલું છે. અંદરની સ્વચ્છતા અત્યાર સુધી આપણે બધું જોઈ ગયા કે મનની સ્વચ્છતા જે છે એ આંતરિક અને બાહ્ય સ્વચ્છતા, પવિત્રતા હંમેશા આપણે રાખવી જોઈએ. મનને પણ સ્વચ્છ અને પવિત્ર રાખવું જોઈએ. પણ મન ક્યારે પવિત્ર થશે? આપણે મહામાળા મંત્રના જાપ કરીશું, મહામંત્રના જાપ કરીએ, ભગવાનની સેવા, પૂજા, અર્ચના કરીએ. તો આ બધું કરીએ તો આપણું મન જે છે એ પવિત્ર અને સ્વચ્છતા આવે. તો સ્થિરતા પણ કોઈ પણ પરિસ્થિતિમાં વિચલિત ન થવું જોઈએ અને સ્થિરતા જાળવવી જોઈએ. પછી આત્મસંયમ, સંતોષ. જો ભગવાને કેટલું કીધું છે કે આ બધા ગુણો જે છે એને ભગવાને જો અહીંયા નીચે કીધું છે કે આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ પણ છે તે અજ્ઞાન છે. પછી મિથ્યા અહંકારનો અભાવ, પછી જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિના અનિષ્ટની અનુભૂતિ. આપણને સમજ હવે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈ અને આવી જવી જોઈએ કે આપણે આ જન્મ મરણના ચક્રમાંથી છૂટવાનું છે અને આપણું સાચું સરનામું કયું છે? હરે કૃષ્ણ. ગોલોકધામ. ગોલોકધામ. તો આપણે ત્યાં પહોંચવાનું છે ને. ટાર્ગેટ હંમેશા આપણે એ રાખવાનો. પછી વૈરાગ્ય. વૈરાગ્ય એટલે આપણે શેનો વૈરાગ્ય લેવાનો છે? આપણે હમણાં જ ભૌતિક વિષયોમાંથી. ખૂબ સરસ. આપણી જે અમર્યાદિત ઈચ્છાઓ છે, અનલિમિટેડ જે ડિઝાયર હોય છે, એટલા માટે આપણે દુઃખી થઈએ છીએ. ઘણી બધી ઈચ્છાઓ તો એવી હોય કે જે આપણે પૂરી ન કરી શકતા હોય. એટલા માટે શું થાય? પછી આપણને ક્રોધ આવે ને ગુસ્સો આવે ને, કેમ કે આમાં બધું આપણી બહુ આસક્તિ થઈ ગઈ હોય ને. તો બીજાની પાસે આ મોડેલની ગાડી છે પણ મારી પાસે નથી. પણ હવે આપણી પાસે આપણી જે શક્તિ હોય એ પ્રમાણે આપણે ગાડી છે, જરૂરિયાતની વસ્તુ છે, પણ આપણે જો એના પાછળ પછી બહુ ભાગીએ તો એ પણ જરૂરી નથી ને. એટલે એ સમજવું જરૂરી છે. તો એટલા માટે આપણી આવી જે અમર્યાદિત ઈચ્છાઓ છે, અનલિમિટેડ ડિઝાયર છે, એને આપણે ઓછી કરવાની છે, એનો વૈરાગ્ય લેવાનો છે. બાળકો, પત્ની, ઘર તથા અન્ય વસ્તુઓની મમતામાંથી મુક્તિ. એટલે ભગવાન અહીંયા એમ કહી રહ્યા છે કે આપણે લાગણી અને સ્નેહથી બંધાયેલા છીએ એ બધી વસ્તુ બરાબર, પરંતુ અમુક એજ પછી આપણે જો ભગવાને 4 આશ્રમોની વ્યવસ્થા કરેલી, તો એ શેના માટે કરેલી? કે આપણે આ બધી જે આસક્તિઓ જે છે, આપણે મમતામાંથી થોડી, જેને કહેવાય ને કે ડિટેચ થઈ અને પછી આપણે ભગવાનને ભજી શકીએ. પરંતુ આજકાલ આપણે એ પણ જોઈ રહ્યા છીએ. જી, એટેચમેન્ટ ઓછું રાખવાનું. એટેચમેન્ટ ઓછું કરવાનું છે. એટલે એવું સાવ આપણે એવું નથી કે ભાઈ બધું છોડી દેવાનું છે, કે આપણે આ સંસારમાં રહી અને ઘણા લોકોને એમના પૌત્રોમાં ને એમાં એટલી બધી આસક્તિ હોય કે એ પછી છોડી ન શકે, ભગવાનનું નામ ન લઈ શકે. પરંતુ આપણે સમજવું જોઈએ કે અમુક એજ પછી જો વાનપ્રસ્થ આશ્રમ અને સંન્યાસ આશ્રમ ભગવાને આ બધી વ્યવસ્થા ત્યારે કેમ કરેલી હતી કે આપણે આ બધું ડિટેચ થઈ શકીએ. તો એટલા માટે આપણે આ સમજવાનું છે કે અમુક એજ પછી આપણે ભગવાનમાં મનને કેળવવું જોઈએ.
અનુકૂળ તથા પ્રતિકૂળ ઘટનાઓ પ્રતિ સમભાવ એટલે આપણે હંમેશા કોઈ પણ પરિસ્થિતિમાં આપણે આપણા મનને કંટ્રોલ કરવો જોઈએ અને સંયમ જાળવવો જોઈએ. મારા પ્રત્યે નિરંતર અનન્ય ભક્તિભાવ અને એકાંતવાસની ઈચ્છા. એકાંતવાસની ઈચ્છા એટલે કે એવું નહીં કે આપણે આમ બધું છોડી છાડીને જંગલમાં જતું રહેવાનું છે ને ધ્રુવ મહારાજની જેમ આપણે તપ કરવાનું છે, એવું ભગવાન નથી કહેતા આપણને. એકાંતવાસ, અલુફ થવાનું. હા, એકાંતવાસની ઈચ્છા એટલે આપણે આપણા ઘરમાં રહીને પણ ભગવાનનો આપણે ભગવદ્ ગીતા વાંચી શકીએ, ભાગવતમ વાંચી શકીએ. હા, તો આપણે જે નિરર્થક વાતો જે બધી થતી હોય ને ત્યાં આપણે જો ભાગ લેતા હોઈએ તો એવા જગ્યાએથી આપણે ડિટેચ થવાનું છે. તો અત્યારે તો ઘણું બધું થઈ રહ્યું છે. આપણે ઘણીવાર ઘણા જોઈએ કે આપણે સિનિયર સિટીઝન્સના એવા કેટલા બધા જેને કહેવાય ને કે એવી બધી સંસ્થાઓ છે કે બધું કરાવે છે, પ્રોગ્રામો કરતા હોય છે, પણ કોઈ એ નથી સમજાવતું કે ભાઈ આપણે આ બધામાં મનને કેળવવું જોઈએ. તો આ એકાંતવાસને એટલે આ બધું અત્યારની સિચ્યુએશન પ્રમાણે આપણે જોઈએ તો આપણે આ સંસારમાં રહીને પણ આ બધાથી થોડા ડિટેચ થઈ અને પછી આપણે ભગવાનનું નામ લેવાનું છે. સામાન્ય જન સમૂહથી અલિપ્ત હોવું, આત્મ સાક્ષાત્કારના મહત્વનો સ્વીકાર, પરમ બ્રહ્મની તાત્વિક શોધ, આ બધાને હું જ્ઞાન તરીકે ઘોષિત કરું છું અને આ સિવાય જે કંઈ છે તે અજ્ઞાન છે. ભગવાને એકદમ અહીંયા પણ પરફેક્ટ કહી દીધું. તો વિનમ્રતાથી લઈ અને પરમ બ્રહ્મની તાત્વિક શોધ સુધીનું જે ભગવાને આપણને સમજાવ્યું, ભોય તળિયેથી લઈને સર્વોચ્ચ માળ સુધી ભગવાને આ બધી જતી નિસરણી સમાન છે. પણ એમાં કોઈ બીજા માળે હોય, કોઈ ત્રીજા માળે હોય, કોઈ છઠ્ઠે સાતમે માળે હોય અને કોઈ ઉપર ટોપ પર હોય. તો આ બધું આપણે હવે ભગવાન કહે છે કે હું તને જ્ઞેય વિશે કહીશ કે જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે તથા મારે આધીન છે. તે આ ભૌતિક જગતના કાર્યકારણથી પર છે. જો બીજા અધ્યાયમાં પણ આત્મા વિશે ભગવાને જ્ઞાન આપ્યું હતું, અહીંયા પાછું આપણને યાદ દેવડાવે છે ભગવાન કે આત્માને પણ બ્રહ્મ કયો છે. પણ એ જ્યારે વિશુદ્ધ આત્મા હોય, કોઈ પણ જેને કહેવાય ને કે કોટ કબાડાથી રંગાયેલો ન હોય, વિશુદ્ધ હોય, મન અને હૃદયથી શુદ્ધ હોય, તો એ આત્માને બ્રહ્મ કહ્યો છે ભગવાને. અને આત્માનો સ્વભાવ શું છે? આધ્યાત્મિક છે, સતચિત અને આનંદ સ્વરૂપ છે. સચિનાનંદ. હા, સચ્ચિદાનંદ, સતચિત અને આનંદ. ભગવાન પણ સતચિત અને આનંદ છે અને આત્મા પણ સતચિત આનંદ છે, પરંતુ આપણા ઉપર મોહ માયાનું લેયર ચડી જાય છે, એટલા માટે આપણે આપણી સાચી સ્વરૂપ અવસ્થાને ઓળખી શકતા નથી. પણ અહીંયા ભગવાને શું કહ્યું કે આ બ્રહ્મનું જે જાણીને તું બ્રહ્મનું નિત્ય આસ્વાદન કરી શકીશ. આ બ્રહ્મ અથવા આત્મા અનાદિ છે. આ જ વસ્તુ ભગવાને બીજા અધ્યાયમાં પણ સમજાવી દીધી હતી કે આત્મા ચિરસ્થાયી છે, સનાતન છે અને અવિનાશી છે, જેનો ક્યારે પણ વિનાશ થતો નથી, તથા મારે આધીન છે. જો ભગવાને શું કહ્યું કે આત્મા પણ મારે આધીન છે. તો આપણે ભગવાનના અંશ છીએ. આપણે બધા ભગવાનના વિભિન્ન અંશો કહેવાય અને આ ભૌતિક જગતના કાર્યકારણથી પર છે. તો આત્મા તો બિચારો બેઠો બેઠો અંદર આપણા શરીરમાં જોયા કરે કે ભાઈ શું થઈ રહ્યું છે. તો આત્માને પણ બ્રહ્મ કયો છે અહીંયા ભગવાને, કેમ કે એ વિશુદ્ધ સ્વરૂપ છે. આત્માનું આ સ્વરૂપ જે છે એ આધ્યાત્મિક છે, પરંતુ આપણે આ મોહ માયાના લીધે અને આપણને આ ભગવાને આ શરીર આપી અને કર્મ કરવાની જગ્યા આપી અને થોડી સ્વતંત્રતા આપી કે ભાઈ થોડી ઘણી તું તારી ઈચ્છાઓની પણ પૂર્તિ કર અને સાથે સાથે મારું નામ જપ કરી અને તું મારી પાસે આવ. પણ પછી આપણે એનો દુરુપયોગ કરીએ છીએ. ખાલી ઓનલી આપણે જો ઇન્દ્રિય તૃપ્તિના કાર્યોમાં, આપણે આપણી શરીરની ઈચ્છાઓ માટેની કાર્યોમાં જો ખાલી રચ્યા પચ્યા રહીએ, ત્યારે પછી ભગવાન જે છે એ આપણને કે ભાઈ હવે તો આ તો બરાબર નથી કરી રહ્યો.
તો ભગવાન કે છે પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્તોત્ર છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. તેઓ સર્વ જીવોના પાલન કરનાર હોવા છતાં અનાસક્ત છે. તેઓ પ્રકૃતિના ગુણોથી પર છે, પરંતુ તે સાથે ભૌતિક પ્રકૃતિના સર્વ ગુણોના સ્વામી છે. તો આપણને જે આ ઇન્દ્રિયોને બધું શરીર આપવામાં આવે છે, તો એ ભગવાન દ્વારા આપવામાં આવે છે. આપણા પૂર્વ કર્મ અનુસાર આપણે આ જીવનમાં જે કંઈ કર્યું હશે, તો નવું શરીર જે છે આપણને એના આધારે મળતું હોય છે. તો હંમેશા પણ ભગવાન કહે છે કે પરમાત્મા સર્વ ઇન્દ્રિયોના આદિ સ્તોત્ર છે, છતાં તેઓ ઇન્દ્રિય રહિત છે. આપણા શરીરમાં પરમાત્મા રહ્યા છે, પરંતુ પરમાત્મા જે છે એ આ બધાથી લીંપાતા નથી. આપણે જે કંઈ પણ કર્મ કરીએ છીએ એનાથી પરમાત્માને, એ પરમાત્મા હોય છે આપણા હૃદયમાં, પણ એનાથી ભગવાન લીંપાતા નથી, પરમાત્મા લીંપાતા નથી. તો અહીંયા ભગવાન જે છે, પરમાત્મા જે છે આ બધાથી પરે છે. પરમાત્મા આપણા હૃદયમાં રહીને તો પછી કરે શું? તો આ શ્લોક દ્વારા ભગવાન આપણને આગળ કહેશે. તો પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. તેઓ સૂક્ષ્મ હોવાને કારણે ભૌતિક ઇન્દ્રિયો દ્વારા જોઈ કે જાણી શકાતા નથી. અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે. તો ભગવાન અહીંયા શું કહી રહ્યા છે? પરમ સત્ય સ્થાવર તથા જંગમ સમસ્ત જીવોની અંદર તથા બહાર સ્થિત છે. આપણી અંદર પણ સ્થિત છે. અને આપણે આ જોયું હતું ને, ભગવાને કીધું હતું ભૌતિક શક્તિઓ, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર એ મારી ભૌતિક શક્તિઓ છે. એટલે આ ભગવાન, આ પ્રકૃતિમાં પણ ભગવાન રહેલા છે. આપણે પ્રકૃતિ જ્યારે પણ કોઈ સારી વસ્તુ જોઈએ ને બધું જ જોઈએ, ત્યારે એમાં કૃષ્ણની શક્તિ રહેલી છે, એ રીતે આપણે જોવાનું છે. અને આપણે જોયું હતું ને કે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ તરીકે ભગવાન અણુ અણુને પરમાણુમાં વ્યાપ્ત થાય છે. એટલે ભગવાને જો નાનામાં નાના પણ લઘુમાં લઘુ પણ થઈ શકે, અને ભગવાન વિરાટ રૂપ પણ બતાવ્યું અર્જુનજીને. તો આ ભગવાનની શક્તિ છે. અને ભગવાન અતિ દૂર હોવા છતાં તેઓ સૌની નજીક પણ છે. તો પરમાત્મા રૂપે તો આપણા હૃદયમાં આપણી સાથે જ રહેલા છે હંમેશા. તો આપણી સાથે જ ને સાથે જ હંમેશા ભગવાન રહેવાના છે. તો આ રીતે ભગવાન, તો આ સર્વ પ્રકાશમાન વસ્તુઓમાંના પ્રકાશના સ્ત્રોત છે. તેઓ ભૌતિક અંધકારથી પરે છે અને અગોચર છે. તેઓ જ્ઞાન છે, જ્ઞાનના વિષય છે, અને જ્ઞાનના લક્ષ્ય છે. તેઓ સૌના હૃદયમાં સ્થિત છે. તો આપણે ક્ષેત્ર વિશે સમજ્યા. ક્ષેત્ર એટલે શરીર, ક્ષેત્રજ્ઞ એટલે કે બે જણા, આત્મા અને પરમાત્મા. ક્ષેત્રજ્ઞ એટલે શરીરને જાણનાર. એ પછી પ્રકૃતિ એટલે શું આપણે જાણ્યું. એ પછી 6 પ્રશ્નો પૂછ્યા હતા અર્જુનજીએ. તો એમાં જ્ઞાન વિશે ભગવાન કહી રહ્યા છે કે તેઓ જ જ્ઞાનના વિષય છે. જ્ઞાનના લક્ષ્ય શું છે? ભગવાન જ છે. તો વેદોનો, ઉપનિષદોનો બધાનો સાર શું હોય છે? હંમેશા કૃષ્ણને જાણવા, એ વેદોનો સાર હોય છે. ભગવદ્ ગીતાનો પણ સાર શું છે? ભગવાન સાથે જોડાવું. એટલા માટે ભગવાને યોગ કયો છે. આ વિજ્ઞાન, જ્ઞાન વિજ્ઞાનને ભગવાને યોગ કયો છે. તો જ્ઞાનના વિષય પણ ભગવાન જ છે. તો ચાલો કહી દો હવે કે આમાં તમને શું દેખાઈ રહ્યું છે? આ બે પક્ષીઓ છે. પક્ષી ફળ ખાઈ રહ્યું છે અને બીજું નિરીક્ષણ કરી રહ્યું છે. હા, યસ, ખૂબ સરસ. જો અહીંયા આપણને દેખાઈ રહ્યું છે કે એક પક્ષી ફળ ખાઈ રહ્યું છે અને એક પક્ષી જોઈ રહ્યું છે. તો જે જોઈ રહ્યું છે એ પક્ષી કયું છે? કોણ છે? પરમાત્મા. પરમાત્મા છે. પરમાત્મા જોઈ રહ્યા છે બધું, કે ભાઈ આપણે શું કરી રહ્યા છીએ. ટોટલ બેલેન્સ અકાઉન્ટ જે છે ભગવાન પાસે હોય છે આપણું. પછી એવું નહીં કે આપણે ખાલી જે કરી રહ્યા હોઈએ એ જ. એવું નહીં કે હંમેશા બધા જ કાર્યોનું ભગવાન પાસે અકાઉન્ટ હોય છે. તો ભગવાન શું કરે છે આપણા શરીરમાં રહીને? ભગવાને તો આ બધું જ્ઞાન આપી દીધું, શરીરનું જ્ઞાન આપ્યું. ઓબ્ઝર્વ કરે. ઓબ્ઝર્વ કરે છે સાક્ષી તરીકે, અને પછી અનુમતિ આપનાર પણ છે. હવે આગળ આવશે શ્લોક. તો ભગવાન હવે કહે છે, શરીર, જ્ઞાન તથા જ્ઞેયનું મેં સંક્ષિપ્ત વર્ણન કર્યું
આને કેવળ મારા ભક્તો જ પૂર્ણપણે સમજી શકે છે અને એ રીતે મારા ભાવ સ્વરૂપને પામે છે. તો આ બધું જે જ્ઞાન કહ્યું ભગવાને, તો એ ભગવાન કહે છે કે મારો ભક્ત જ જાણી શકે છે. ભક્ત સિવાય કોઈ જાણી શકતું નથી. આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ અને આપણે ભક્તોનો સંગ કરીએ, ભક્તોના સંગમાં રહીએ, તો આ બધું જાણીએ, તો આપણે ભગવાનને પ્રિય થઈએ. તો ભગવાન કહે છે કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા અને તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. તો ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવા. જો ભગવાન શું કહે છે? અનાદિ સમજવા. અનાદિ, ભગવાન આદિ અનાદિ કાળથી અસ્તિત્વમાં છે અને આપણે પણ એમની સાથે હતા. અહીંયા ભગવાને કહી દીધું કે ભૌતિક પ્રકૃતિ તથા જીવોને, એટલે આપણે જે કોઈ પણ જીવાત્માઓ છીએ બધા ભગવાનમાંથી જ આવીએ છીએ અને ભગવાનમાં પાછા આપણે પ્રલય, જ્યારે આપણે પ્રલયનું પણ વિષય સમજાતા, તો જ્યારે પ્રલય થાય છે ત્યારે ભગવાનમાં જ બધું સમાઈ જાય છે. તો આપણે અનાદિકાળથી અસ્તિત્વમાં છીએ. તો આપણે સતયુગમાં પણ હોઈશું કદાચ, ત્રેતાયુગમાં પણ હોઈ શકીએ છીએ, દ્વાપર યુગમાં પણ હોઈ શકીએ છીએ. તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિજન્ય જાણવા. તો આપણે આ બધા જે ઈચ્છા, દ્વેષ, લાગણીઓની અનુભૂતિ જે બધી કરીએ છીએ, તો એ બધા શું છે? આપણા પ્રકૃતિના ગુણો, સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. તો એના લીધે થાય છે. આપણે પ્રકૃતિના ગુણોથી આપણે બંધાયેલા છીએ. આપણે જ્યારે જન્મ થયો અને પ્રકૃતિના સંસર્ગમાં આવ્યા, પછી શરૂઆતમાં 2-3 વર્ષ તો નાનું બાળક હોય તો પણ કેવું, એ એકદમ આમ નિર્મળ હોય, કે એને કોઈ ઓલું ન હોય કે મારું તારું નું ન હોય. પણ જેવું 4-5 વર્ષનું થાય કે આ મારું ટોયસ છે, આ મારું રમકડું છે, તારે નહીં લેવાનું, આ તો મારી પાસે જ રહેવું જોઈએ. કેટલું જેને કહેવાય ને કે પ્રકૃતિના સંસર્ગમાં આવી અને આ બધી જે કાર્યો જે છે શરૂ થઈ જાય છે, મારું તારું. તો આ બધું ભગવાન શું કહી રહ્યા છે કે આ બધા જે વિકાર છે એને પ્રકૃતિજન્ય ગણવા. પરંતુ ભૌતિક પ્રકૃતિ અને જીવાત્માઓ એને અનાદિ સમજવા. અનાદિકાળથી આપણે બધા ભગવાનની સાથે જ હતા. અનાદિકાળથી આપણે અસ્તિત્વમાં છીએ અને ભગવાને આપણે અનેક આપણા જન્મો થઈ ગયા હશે, આપણને યાદ રહેતું નથી. પરંતુ ભગવાનને હંમેશા બધું જ આપણી અકાઉન્ટ ભગવાન પાસે હોય છે, બધું જમા થતું હોય છે. તો 84 લાખ યોનિઓ તરફ દોડી જવા માટે સંઘની ભૂમિકા શું છે? કેટલો આપણે જો ભક્તોનો સંગ કર્યો હશે તો આપણે આગળ વધશું આપણી આધ્યાત્મિક પ્રગતિમાં. નહીં તો પછી આપણે જો ખાલી ઇન્દ્રિય તૃપ્તિ કરવામાં રહીશું તો પછી આપણે નીચેની યોનિઓ તરફ પણ ધકેલાઈ જઈશું. તો પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. જસ્ટ અ મિનિટ, ઓલો શ્લોક જે છે તો અહીંયા કહે છે કે પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોની હેતુ કહેવાય છે. તો આ જે આપણા જે કર્મ થઈ રહ્યા છે એ આ ભૌતિક પ્રકૃતિના ગુણોને કારણે થઈ રહ્યા છે. એ કાર્યોની હેતુ કહેવાય છે. એટલે કે કર્મનું કારણ શું છે? ભૌતિક પ્રકૃતિ. જે પણ આપણે જે ગુણમાં આપણે હોઈએ એ ગુણમાં આપણે કાર્ય કરતા હોઈએ છીએ. એટલે હંમેશા સત્વ ગુણમાં રહેવાની કોશિશ કરવાની, કે ભગવાનની ભક્તિ કરવાની, ભગવાનને આ બધા જે કાર્યો શાસ્ત્રોમાં આપેલા છે, પ્રભુપાદે જે આચાર્યોએ મહાપુરુષોએ જે આચરણ કરવાનું કહ્યું છે એને આપણે ફોલો કરવાનું. અને જીવ આ જગતમાંના વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. એટલે જેવો આપણો જન્મ થાય, પ્રકૃતિના સંસર્ગમાં આપણે આવીએ તો આપણે એનાથી બંધાઈ જઈએ છીએ. દૈવી માયા કહેવાય છે. આપણે જોયું હતું ને ઓલું ગોલોક ધામમાં જોયું હતું કે આખા ભૌતિક બ્રહ્માંડ જે છે, દુર્ગા દેવી જે છે એ ભૌતિક બ્રહ્માંડની અધિષ્ઠાતા દેવી છે. અને બધા જીવોને જો ભૌતિક બ્રહ્માંડમાંથી આપણે વૈકુંઠ લોકમાં છોડવો હોય તો ભગવાનની એમને પરમિશન લેવી પડે છે. તો આ રીતે છે. અને દુર્ગા દેવી કોણ હતા? તો જ્યારે યશોદા માતાની દીકરી તરીકે જે જન્મ લીધો હતો એ દુર્ગા દેવી હતા. ભગવાને જ શક્તિ ઉત્પન્ન કરી વૃંદાવનમાં
અને ભગવાનની શક્તિ ઉત્પન્ન કરી ભગવાને એમનામાંથી, અને એમને એ શક્તિને આજ્ઞા કરી કે તમારે યશોદા માતાના ત્યાં દીકરી તરીકે જન્મ લેવાનો છે. અને અહીંયા જેલમાં ભગવાન પ્રગટ થયા અને બાળક તરીકે પછી આવ્યા, સ્વરૂપ લીધું, અને એ પછી વાસુદેવજીને આજ્ઞા કરી અને બાળકોની અદલા બદલી કરવામાં આવી હતી. અને પછી જયારે આ કંસ મારવા માટે આવે છે એ બાળકીને, અને બાળકી જે છે એ અદ્રશ્ય થાય છે. તો એ દુર્ગા માતા હતા. તો એ ભગવાનની જ શક્તિ છે. તો આ રીતે આપણે ભગવાન હવે કે છે આ પ્રમાણે જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો પ્રકૃતિમય જીવન જીવે છે. આ તેના ભૌતિક પ્રકૃતિ સાથેના સંગને કારણે થાય છે. એ રીતે તે વિભિન્ન યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કર્યા કરે છે. તો જીવ પ્રકૃતિના 3 ગુણોને ભોગવતો અને પ્રકૃતિમય જીવન જીવે છે. એટલે આપણે આ પ્રકૃતિના ગુણોથી બંધાયેલા છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી આપણે બંધાયા છીએ. અને એ બંધાવાથી આપણે એ ગુણોમાં આપણે કર્મ કરીએ છીએ, અને એ ગુણો દ્વારા કર્મ આપણા થાય છે. આપણે અર્જુનજીએ પ્રશ્ન પૂછ્યો હતો ને કે ભાઈ ન કરવું હોય તોય કેમ પાપ કર્મ થતું હોય છે, પરંતુ આ આપણે જે ગુણમાં હોઈએ અને આ ગુણોમાં પણ છે ને આપણી ફાઇટિંગ થતી હોય છે. કે ભાઈ કોઈ વાર સત્વગુણ 80% હોય તો કોઈ વાર તમોગુણ આવી જાય, તમોગુણ ને રજોગુણનું પ્રાધાન્ય આપણી ઉપર થઈ જાય. આપણે આવતીકાલે ડિટેલમાં સમજીશું, પણ આ બધું શું થાય છે? પ્રકૃતિના સંગને કારણે થાય છે. અને આપણે આ યોનિઓમાં ઈષ્ટ અને અનિષ્ટ પ્રાપ્ત કરીએ છીએ. ઈષ્ટ એટલે શું? તો ઈષ્ટ એટલે મનુષ્ય જીવન મળવું, એ ઈષ્ટ છે. અને અનિષ્ટ એટલે કે આપણે આ નીચેની જે આ યોનિઓ છે એમાં ધકેલાઈ જઈએ તો એ અનિષ્ટ કહેવાય આપણા માટે. તો આ જો નીચે જે છે પાણીમાં જે જીવો રહેલા છે એની ચેતના એકદમ નીચા લેવલની હોય છે. પછી આવે આ વનસ્પતિ, પછી એનાથી ઉપર આ બધા આવે 84 લાખ યોનિમાં. એમાં બધી શાસ્ત્રોમાં બધું ખૂબ વર્ણન આપેલું છે આ 84 લાખ યોની માટે. પણ એ પછી આવે છે આ સ્થળચર જીવો, કે જે જમીન ઉપર, પછી સરીસૃપ પ્રાણીઓ અને આ બધા અલગ અલગ પશુઓ, પક્ષીઓ, અને છેલ્લે ઉપર મનુષ્ય યોની આવે. તો મનુષ્ય યોની મળવીને એ ઈષ્ટ છે. મનુષ્ય યોનીમાં જ આપણે આપણા જૂના કર્મોને આપણે બાળી શકીએ ભગવાનનું નામ જપ કરીને, અને સારા કર્મોને આપણે ઉત્પન્ન કરી શકીએ. પરંતુ આ જે બધી યોની જે છે, પશુ યોની, પક્ષી યોની, એ બધી ભોગ યોની છે. એમાં ખાલી એ લોકોએ એ યોનીમાં જે ટાઈમ એ લોકોનો હોય એ તરીકે ત્યાં રહેવાનું હોય બસ. પરંતુ મનુષ્ય યોની જે છે ને એમાં ભગવાને આપણને મનુષ્ય શરીર આપી અને આપણને એવો ચાન્સ આપ્યો છે કે આપણે ભગવાનનું નામ દઈ અને આપણે ભગવાન પાસે પહોંચી શકીએ. પરંતુ એ આપણે સમજી શકતા નથી. આપણે ભગવદ્ ગીતાનું જ્ઞાન નથી લેતા. એટલા માટે આપણે જે છીએ કે આખું જીવન આપણું આમાં પસાર થઈ જાય છે, આપણી ખાલી ઇન્દ્રિય તૃપ્તિ કરવામાં. તો આપણે આ મનુષ્ય જીવનનો ધ્યેય શું છે એ આપણે સમજી જવું જોઈએ. જાગ્યા ત્યારથી સવાર આપણે હંમેશા ભગવાનના નામમાં આપણે જેટલો મેક્સિમમ ટાઈમ તમે આપી શકો ને એટલું આપવાનું, વધારે ને વધારે ટાઈમ આપવો જોઈએ આપણે. તો આ જરૂરી છે આપણે આ બધું સમજવું. તો પછી પરમાત્મા ક્યાં રહે છે અને કઈ વસ્તુઓ કરે છે? આપણા શરીરમાં રહીને પરમાત્મા શું કરે? પરમાત્મા જી સાક્ષી તરીકે જોવે. જી અક્ષય પ્રભુ, સાક્ષી તરીકે. ઉપદ્રષ્ટા અનુમંતા ચ ભરતા ભોગતા મહેશ્વર. જો છતાં આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે કે જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે, અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. ભગવાન તો દિવ્ય ભોગતા છે જ, અલ્ટિમેટ એન્જોયર ભગવાન જ છે. પરંતુ અહીંયા પરમાત્મા તરીકે આપણા હૃદયમાં રહે છે. તો પરમાત્મા શું કરે કે સાક્ષી તરીકે રહે કે ભાઈ હા ચલો, અને અનુમંતા એટલે કે પરમિશન આપનાર. હવે ભગવાન આપણને ઇન્દ્રિય તૃપ્તિ કરવાની થોડી ઘણી ઈચ્છા હોય ને, તો ભગવાન, આપણે ભગવાનના બાળકો છીએ. ઘણી વાર આપણે પિતા હોય, માતા પિતા હોય તો કેવું કે ભાઈ ચલો બાળકને થોડી ઈચ્છા છે ને તો આ કરવા દો. એવું નથી. આપણે જોયેલું છે. ઘણા લગભગ બધા માતા પિતા હોય કે ભાઈ ઠીક છે હવે કરવા દઈએ. ફ્લેક્સિબલ. તો આ રીતે ભગવાન પણ થોડા ફ્લેક્સિબલ છે.
જીવાત્માઓ માટે, મનુષ્યો માટે કે ચલો ઠીક છે એને કરવું છે તો કરવા દો. એટલે પણ ભગવાન બધા સાક્ષી રૂપે જુએ કે ભાઈ એ શું કરી રહ્યો છે. તો આ રીતે ભગવાન આપણા શરીરમાં રહી અને ઉપદ્રષ્ટા અનુમંતા તરીકે રહે છે. જે મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ તત્વજ્ઞાનને સમજી લે છે તે નિશ્ચિત મુકામ પામે છે. તેની વર્તમાન સ્થિતિ ભલે ગમે તેવી હોય તોય અહીં તેનો પુનર્જન્મ થશે નહીં. જો ભગવાન શું કે છે, મનુષ્ય પ્રકૃતિ, જીવ તથા પ્રકૃતિના ગુણોની આંતરક્રિયા સંબંધિત આ જે શરીર, આત્મા અને પરમાત્માની સમજ હોવી જોઈએ એને ભગવાને જ્ઞાન કહ્યું. અને જો આ જ્ઞાનને આપણે સમજી લીધું તો ભગવાન કે છે કે નિશ્ચિત મુકામ પામે છે અને પુનર્જન્મ થશે નહીં. તો આ ભગવદ ગીતાનું રહસ્ય શું છે? આ જન્મ મરણના ચક્રમાંથી છૂટવું અને ભગવાન સાથે કેવી રીતે જોડાવું એના માટે ભગવાને આ ભગવદ ગીતાનું જ્ઞાન આપ્યું છે કે જો આ જન્મ મરણના ચક્રમાંથી આપણે છૂટીશું નહીં તો અનેક જન્મો સુધી આપણે આમાં ફર્યા કરશું. તો આ બધું જાણવું જરૂરી છે. તો અને પછી ભગવાન કે છે વળી એવા લોકો પણ છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી પણ અન્ય લોકો પાસેથી પરમ પુરુષ વિશે શ્રવણ કરી તેમની ઉપાસના કરવા લાગે છે. આ લોકો પણ અધિકારી પુરુષો પાસેથી શ્રવણ કરવાની વૃત્તિ ધરાવતા હોવાને કારણે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરે છે. કેટલું સુંદર ભગવાને કહ્યું. એવા લોકો પણ છે કે જેઓ આધ્યાત્મિક જ્ઞાનના જાણકાર હોતા નથી પણ અન્ય લોકો પાસેથી ભક્તોનો સંગ મળી જાય અને એવા ભક્તોની પાસેથી શ્રવણ કરી અને ભગવાનની ભક્તિમાં આવે અને પછી ભક્તિમાં પરોવાય, મહામંત્રના જાપ કરે. ભલે ભગવદ ગીતાનું જ્ઞાન હોય કે ન હોય તો પણ અન્ય પાસેથી જેને કહેવાય ને કે ભગવાનની નામ, રૂપ, ગુણ, લીલાઓનું શ્રવણ કરી અને પછી આગળ આવી જતા હોય. અને એવા લોકો પણ ભગવાન કે છે કે જન્મ તથા મૃત્યુના માર્ગને પાર કરી શકે છે. તો અહીંયા કોનો ફોટો છે? હરે કૃષ્ણ. આ ફોટો કોનો છે? દેવહૂતિ માતાના ભગવાન કપિલ દેવ. હા, યસ. જે કરદમ મુનિ છે, ભાગવતમાં ખૂબ સરસ કથા છે. કરદમ મુનિના ત્યાં ભગવાન અવતર્યા હતા એમના પુત્ર રૂપે. અને દેવહૂતિ માતા, કરદમ મુનિના જે પત્ની જે છે દેવહૂતિ માતા, એમને આ ભગવાન કપિલ મુનિ પાસેથી એટલે કે પુત્ર પાસેથી જ્ઞાન લીધું છે દેવહૂતિ માતાએ અને પછી આ ભગવાનના માર્ગને એમને પામ્યો છે. તો કેટલું સુંદર. હે ભરતવંશોમાં શ્રેષ્ઠ, એમ જાણી લે કે ચલ તથા અચલ જે કંઈ તને અસ્તિત્વમાં દેખાઈ રહ્યું છે તે બધું કાર્યક્ષેત્ર તથા તેના ક્ષેત્રજ્ઞનો સંયોગ માત્ર છે. તો આપણે પહેલા પણ જાણ્યું હતું કે આપણને પ્રકૃતિ દ્વારા શરીર મળે છે. એટલે પ્રકૃતિ આપણી માતા થઈ અને આત્મા ભગવાન પિતા આપે છે. તો આપણે આને આ બધો પ્રકૃતિનો સંયોગ, પ્રકૃતિના ગુણોનો સંયોગ અને એ બધા સંયોગ માત્રથી આ બધી ચલ અને અચલ વસ્તુઓ જે ચેતન આત્મા અને એ બધું આપણે જે શરીર મળે છે તો એ ચેતન આત્મા, આપણું શરીર જે ચાલી રહ્યું છે ચેતન આત્માને કારણે ચાલી રહ્યું છે. આ બધો સંયોગ માત્ર છે. ક્ષેત્રજ્ઞ, આત્મા, પરમાત્મા, તો એ બધાનો સંયોગથી આપણને શરીર મળે છે. આપણે કર્મ કરીએ છીએ પરંતુ આપણે આ કર્મ કયા કરવા, કર્મની આંટીકૂટીને ખૂબ સરસ રીતે સમજી લેવું જોઈએ અને આ શરીર, આત્મા અને પરમાત્માનું જ્ઞાન જે છે એની આપણી બરાબર સમજ હોય તો આપણે આ માર્ગને પાર કરી શકીએ છીએ. જે મનુષ્ય પરમાત્માને સર્વ શરીરોમાં આત્માની સાથે જ રહેલા જાણે છે અને જે એમ સમજે છે કે આ નશ્વર શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે તે જ વાસ્તવમાં સત્યને જુએ છે. જો આગળ બે શ્લોકમાં કીધું કે ભગવાને કીધું કે આત્મા પણ બ્રહ્મ છે અને અનાદિ છે. આગળના શ્લોકમાં પણ ભગવાન કીધું અને અહીંયા પણ પાછું જણાવી રહ્યા છે કે શરીરમાં રહેલ ન તો આત્મા કે ન તો પરમાત્મા ક્યારેય નષ્ટ થાય છે. એટલે કે આત્મા અને પરમાત્મા અવિનાશી છે, જેનો ક્યારે પણ વિનાશ થતો નથી. એટલા માટે આપણે હંમેશા આત્માનું જ્ઞાન બીજા અધ્યાયમાં જયારે આપ્યું ત્યારે ભગવાને કીધું હતું કે જે મૃત્યુ અને જન્મ અને મૃત્યુનો શોક નથી કરતો, જે મરણ વખતે શોક નથી કરતો એ પંડિત કહેવાય.
કેમ કે ભગવાને અર્જુનજીને સમજાવ્યું કે આ ભાઈ તારા દાદા ભાઈઓ ગુરુઓ જે બધા છે એ પહેલા પણ હતા, અત્યારે પણ છે ને પછી પણ રહેવાના છે. એટલે આ તું જે શોક કરે છે એ ન કરવો જોઈએ. કેમ કે આત્મા જે છે એ અવિનાશી છે. અને આપણે પણ બધા વ્યક્તિગત આત્માઓ છીએ, પહેલા પણ હતા, અત્યારે પણ છીએ ને પછી પણ રહેવાના છીએ. તો આ જે છે, જે આ સત્યને જુએ છે એ જ ભગવાનને પામી શકે છે. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે, જે મનુષ્ય પરમાત્માને સર્વત્ર તથા જીવ માત્રમાં સમાન રૂપે હાજર રહેલા જુએ છે તે પોતાના મનથી પોતાને અધપતિત કરતો નથી અને એ રીતે તે દિવ્ય ગતિ પ્રાપ્ત કરે છે. તો જો અહીંયા પણ બધું બતાવ્યું છે કે હાથીના હૃદયમાં પણ પરમાત્મા રહેલા છે, આ મનુષ્યના હૃદયમાં પણ પરમાત્મા છે. આ અહીંયા જે કૂતરું બતાવ્યું છે તો એના હૃદયમાં પણ પરમાત્મા તો વાસ કરે જ છે. પછી અહીંયા સાધુ છે તો એમના હૃદયમાં પણ છે, ગાયના હૃદયમાં પણ છે. હંમેશા જીવાત્માઓ જે છે બધાના હૃદયમાં પરમાત્મા રહેલા છે. અને આપણે આ સમદ્રષ્ટિ કેળવવાની છે કે બધાના હૃદયમાં પરમાત્મા અને આત્મા રહેલો છે. અને આ સમદ્રષ્ટિ કેળવીશું ને તો આપણે ઘણીવાર આપણે સામેવાળા વ્યક્તિને કે બીજા કોઈ વ્યક્તિને આપણે બહુ દુઃખ પહોંચાડી દેતા હોય મન વચન અને કર્મથી, ક્યારેક એવું નુકસાન કરી બેસતા હોઈએ. તો આ વસ્તુ ખૂબ જ ધ્યાનમાં રાખવાની કે ગમે તેટલું સામેવાળા વ્યક્તિએ આપણને કોઈ એવી હાનિ પહોંચાડી હોય, પરંતુ આપણે એ વિચાર જરૂર કરવાનો કે એના ગુણો પ્રમાણે વર્તી રહ્યા છે અને આપણે એને હાનિ કે દુઃખ પહોંચાડવાનું નથી. અને આપણે એવું નુકસાન કરવાનું વિચારતા હોય તો જરૂર આ શ્લોકને યાદ રાખવાનું કે નહીં, આ એ પણ વ્યક્તિ જે છે એના હૃદયમાં પણ પરમાત્મા રહેલો છે. જો હું એને નુકસાન પહોંચાડીશ તો એના હૃદયમાં જે પરમાત્મા રહેલા છે એ દુઃખી થશે. તો આ આપણે બધા શ્લોકને આપણે સમદ્રષ્ટિ કેળવવાની છે. બધા જ જે જીવાત્માઓ છે એ ભગવાનના બાળકો છે. વસુધૈવ કુટુંબકમની ભાવના ક્યાંથી આવી? કેમ કે ભગવાનના આપણે બધા બાળકો છીએ. તો જે મનુષ્ય એમ જોઈ શકે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે, તેમજ એમ પણ જોઈએ છે કે આત્મા કશું કરતો નથી, તે જ ખરેખર સત્ય જોઈએ છે. તો આ શરીર જે છે એ યંત્ર છે, એક મશીન જેવું છે. પરંતુ આત્મા જે છે એ જેને કહેવાય ને કે આત્માનો તો આપણે જોયું ને કે સ્વભાવ કેવો છે, આધ્યાત્મિક છે, સતચિત્ત આનંદ રૂપ છે. પરંતુ મોહમાયાનું લેયર ચડી જાય છે એટલે આપણે આપણી જે સાચી સ્વરૂપ અવસ્થા છે એને ભૂલી જઈએ છીએ. પણ આપણે આ જો આત્મા અને પરમાત્માની ને શરીરની સમજ હશે તો આપણે આમાંથી બહાર આવી જઈશું. અને તો એ જ ભગવાન કહે છે કે સર્વ પ્રવૃત્તિઓ દેહ દ્વારા કરવામાં આવે છે અને દેહનું સર્જન ભૌતિક પ્રકૃતિ દ્વારા થયું છે. આપણે જાણ્યું ને કે આપણું શરીર પ્રકૃતિ દ્વારા મળતું હોય છે, પંચ મહાભૂતોમાંથી બનેલું છે. અને જેનો આપણે સ્થૂળ શરીર જ્યારે આપણે મૃત્યુ થાય ત્યારે આપણે એનો અગ્નિ સંસ્કાર કરીએ છીએ. તો હવે ભગવાન કહે છે જેવી રીતે એકલો સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે તેવી રીતે શરીરમાં રહેલો એક આત્મા સમગ્ર શરીરને ચેતનાથી પ્રકાશિત કરે છે. જો આપણા શરીરમાં ચેતના નીકળી જાય, આત્મા નીકળી ગયો તો શરીર કેવું કામનું રહેતું નથી. કેવું 2 કલાકમાં તો કાઢો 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 થઈ જાય છે ને. અને આત્મા હાજર હોય છે ત્યાં સુધી ચેતના ફેલાયેલી હોય છે શરીરમાં, અને શરીરમાંથી જેવો આત્મા નીકળી ગયો કે ચેતના લુપ્ત થાય છે. એટલે ચેતના એ આત્માના હોવાનો પુરાવો છે, તો જ આપણું શરીર ચાલે છે. અને આપણે આત્મા નીકળી ગયો એટલે ચેતના લુપ્ત થાય, અને ચેતના લુપ્ત થાય એટલે આપણું શરીર જે છે નકામું થઈ જાય, કેવું ઠંડુ પડી જાય અને લાકડા જેવું થઈ જાય. અને પછી 2 કલાકમાં તો કાઢો કાઢો. ગમે તેવા આપણા સારા સંબંધો વાળા આખી જિંદગી આપણે સાથે રહેલા હોય, પણ એ કોઈ આપણો કોઈ મિત્ર કે પતિ કે પત્ની કોઈ આપણને રાખવાનું નથી. એ પછી મૂકી આવો, કાળો કાળો થઈ જાય. કેવું જો, એટલે આપણે સમજી જવાનું જરૂર છે કે ભગવાન હંમેશા સુહૃદમ સર્વભૂતાનામ, હંમેશા પરમાત્મા આપણી સાથે રહેશે શુભેચ્છક મિત્ર તરીકે, બીજું કોઈ સાથે આવવાનું નથી.
જે મનુષ્યો જ્ઞાનના નેત્રોથી શરીર તથા શરીરના જ્ઞાતાની વચ્ચેના ભેદને જુએ છે અને ભૌતિક પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થવાની પ્રક્રિયાને પણ જાણે છે તે પરમ ધ્યેયની પ્રાપ્તિ કરે છે. જો કેટલો સુંદર ફોટો છે યશોદા માતા અને ભગવાનનો. તો આ રીતે આપણે ભૌતિક ગુણો, પ્રકૃતિના ગુણોને વિશે આપણે આવતીકાલે ડિટેલમાં જાણીશું. પરંતુ આ જ્ઞાન ચક્ષુને આપણે કેળવવા જોઈએ. આપણે જોયું ને કે આપણે આ ભૌતિક ઇન્દ્રિયોથી જે બધું જોઈએ છે એ ચર્મ ચક્ષુ કહેવાય. પરંતુ જ્યારે આ બધું ભગવદ્ ગીતાનું જ્ઞાન લઈએ અને આ બધું જ્ઞાન આપણે સમજતા થઈએ તો આપણા ધીરે ધીરે શાસ્ત્ર ચક્ષુ કેળવાય, જ્ઞાન ચક્ષુ કેળવાય આપણા. તો આ જે આખો અધ્યાય હતો એનો સાર શું હતો આખા અધ્યાયનો? કે મનુષ્ય શરીરના સ્વામી એટલે કે આત્મા અને પરમાત્મા, ક્ષેત્રજ્ઞ, ક્ષેત્ર એટલે શરીર, ક્ષેત્રજ્ઞ એટલે બે જણા, આત્મા અને પરમાત્મા. એ બે જણા અને આ જે શરીર, આત્મા અને પરમાત્માની જે સમજ છે એને આપણે વિકસાવી જોઈએ અને આ જ્ઞાનમાં વધારે ને વધારે આપણે પ્રગતિ આગળ કરવી જોઈએ અને એમાં રહેલા તફાવતને સમજવો જોઈએ. શરીર, આત્મા અને પરમાત્મા. તો આ જે આખા અધ્યાયનો સાર હતો એ આ હતું. તો આ સાથે આપણો જે અધ્યાય જે છે અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે.